સો ગુડ મોર્નિંગ વન્સ અગેન. હવે વેબ ડેવલપમેન્ટમાં આપણે આગળ કન્ટિન્યુ કરી રહ્યા છે. ગઈકાલે આપણે વેબ ડેવલપમેન્ટમાં લાસ્ટ સેશન્સમાં ડિસ્કશન કરી ચૂક્યા હતા કે ફ્રન્ટ એન્ડમાં આપણે કેટેગરી અને પ્રોડક્ટને લિસ્ટિંગ કરી દીધેલું હતું. સો નાઉ લેટ અસ ગો અહેડ. હવે આગળ વધી રહ્યા છીએ કે ભાઈ એનાથી આગળ કે ભાઈ આપણે એડ ટુ કાર્ટ કેવી રીતે કરી શકાય છે, ચેકઆઉટ કેવી રીતે કરી શકાય છે. અત્યાર સુધીમાં વેબ ડેવલપમેન્ટમાં કોઈ બી ક્વેરી હોય, ક્વેશ્ચન હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. સૌથી પહેલા તો ગુડ મોર્નિંગ લખીને તમે મને કોમેન્ટમાં જણાવી દો, જેથી કરીને મને ખ્યાલ આવે કે તમે લાઈવ કનેક્ટ થઈ ગયા છો. સો નાઉ લેટ અસ ગો અહેડ વિથ ધ એડ ટુ કાર્ટ એન્ડ ચેકઆઉટ. તો સૌથી પહેલા હું જેમ સ્ટાર્ટ કરું છું. જેમની અંદર અપાચી અને MySQL બંને સ્ટાર્ટ કરું છું. localhost/ecom. આપણે લાસ્ટમાં જે રીતે ડિસ્કશન કર્યું હતું સ્પેસિફિકલી કે જો અહીંયા આગળથી આપણે આ ઇલેક્ટ્રોનિક્સ, ક્લોથિંગ અને ફર્નિચર આ કેટેગરીને આપણે લોડ કરેલી હતી વેબ ડેવલપમેન્ટમાં. ઓનલાઈનમાં જેટલા મેમ્બર કનેક્ટ થયા છો પ્લીઝ કોમેન્ટમાં મને જણાવો, જેથી કરીને મને ખ્યાલ આવે કે તમે કનેક્ટ થઈ ગયા છો. સો વી કેન ડિસ્કસ ઇટ આઉટ. આપણે આ કેટેગરીને લોડ કરી હતી ડેટાબેઝમાંથી સ્પેસિફિકલી. હવે હું ઇલેક્ટ્રોનિક્સ ઉપર ક્લિક કરું છું તો ઇલેક્ટ્રોનિક્સની આઇટમ ડિટેલ આવી રહી છે. ક્લોથિંગ ઉપર ક્લિક કરું છું તો ક્લોથિંગની આવી રહી છે. અને હું ફર્નિચર ઉપર ક્લિક કરું છું તો ફર્નિચરની આવી રહી છે. આટલા સુધી આપણે ડિસ્કશન ઓલરેડી કરી ચૂક્યા હતા કે સ્પેસિફિકલી કોઈ બી આઇટમને લોડ કરવી અને કેટેગરીને લોડ કરવી તો કેવી રીતે લોડ કરી શકાય છે. આટલો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો છે ને દરેક મેમ્બરને ઓનલાઈનમાં જેટલા કનેક્ટ થયા છે કોમેન્ટમાં જણાવો મને, યસ ઓર નો. ક્વેશ્ચન હોય તો ક્વેશ્ચન બી મને જણાવો. રિલેટેડ ડિસ્કસ કરી રહ્યા છીએ. કોઈ બી મેમ્બરને ક્વેરી, ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં જણાવી શકો છો. સો ધીસ આર રિલેટેડ વિથ અ પર્ટિક્યુલર આઇટમ લોડિંગ એન્ડ કેટેગરી લોડિંગ. હવે એની પછીનું આપણું ટાસ્ક છે ધેટ ઇઝ રિલેટેડ વિથ એડ ટુ કાર્ટ. હવે જો આપણે લિસ્ટ બનાવેલું હતું એમાં કેટેગરી સિલેક્શન અને પ્રોડક્ટ સિલેક્શન આપણે કરી ચૂક્યા છે. હવે એડ ટુ કાર્ટ કરવાનું છે. હવે એડ ટુ કાર્ટ બે રીતે થઈ શકશે સ્પેસિફિકલી. તમે કોમેન્ટમાં મારી સાથે કનેક્ટેડ રહેજો યુટ્યુબમાં. એડ ટુ કાર્ટ બે રીતે થઈ શકશે સ્પેસિફિકલી. કાં તો મારે એને પ્રોડક્ટ ડિટેલ પેજમાં લઈ જઈ અને ત્યાંથી એડ ટુ કાર્ટ કરી શકાય છે, કાં તો હું અહીંયાથી ડાયરેક્ટલી એડ ટુ કાર્ટ કરી શકું છું. હવે જોઈએ આપણી પાસે પ્રોડક્ટ ડિટેલ પેજ અવેલેબલ છે કે નથી. સો લેટ અસ ગો ટુ ધ એક્સપ્લોરર. એટીડોક્સમાં જાઉં છું, ઈકોમની અંદર જાઉં છું. ઈકોમની અંદર આપણે જોઈએ તો આપણી પાસે અહીંયા આગળથી આ ડિટેલ કરીને કોઈ પેજ લાગે છે. લેટ અસ સી. યસ, ધીસ ઇઝ ધ પ્રોડક્ટ ડિટેલ પેજ. તો સૌથી પહેલા તો આપણે પ્રોડક્ટ ડિટેલ પેજ બનાવી દઈએ અને અહીંયાથી આપણે એડ ટુ કાર્ટ કરીએ સો દેટ વિલ બી ધ બેસ્ટ ઓપ્શન. તો આપણા માટે આ સારો ઓપ્શન રહેશે. તો ડિટેલ પેજને હું કોપી કરી લઉં છું, કોપી અને પેસ્ટ કરી દઉં છું. એનું નામ આપી દઉં છું પ્રોડક્ટ ડિટેલ. રીનેમ કરી દઉં છું પ્રોડક્ટ ડિટેલ ડોટ પીએચપી. પ્રોડક્ટ ડિટેલ ડોટ પીએચપી. હવે જ્યારે બી તમે અહીંયા આગળ ક્લિક કરો છો સ્પેસિફિકલી એક્ઝામ્પલ તરીકે તમે અહીંયા આગળથી માની લો કે આ અત્યારે જે છે ટેબલ નેમ છે એના ઉપર તમે ક્લિક કરો છો તો અહીંયાથી પ્રોડક્ટ ડિટેલ વાળું પેજ ખુલવું જોઈએ. બરોબર છે. તો અહીંયા લિંક આપી દઈએ, અહીંયાથી ચેર ઉપર ક્લિક કરું છું તો પ્રોડક્ટ ડિટેલ વાળું પેજ ખુલવું જોઈએ. તો હું આ પ્રોડક્ટ ડોટ પીએચપી ને પહેલા નોટપેડમાં ઓપન કરું છું. પ્રોડક્ટ ડોટ પીએચપી. ઓનલાઈનમાં મને ગુડ મોર્નિંગ લખીને જણાવી દો ચેટમાં. હવે અહીંયા આગળ જે મારી પ્રોડક્ટ લોડ થઈ રહી છે સ્પેસિફિકલી આઈ વિલ ગો ટુ ધ સિલેક્ટ ક્વેરી. સિલેક્ટ ક્વેરી છે જો અહીંયાથી તમે જોઈ શકો છો અહીંયા મારી પ્રોડક્ટ લોડ થાય છે. આ મારું પ્રોડક્ટ લોડિંગનો સેક્શન છે. અહીંયા તમે જો તો HREF આપેલું છે. HREFમાં મારે લખવાનું છે પ્રોડક્ટ ડિટેલ ડોટ પીએચપી ક્વેશ્ચન માર્ક આઈડી ઇઝ ઇક્વલ ટુ. અહીંયા મારે આઈડીને ડિસ્પ્લે કરવાનું છે. કયું આઈડી મને જોઈએ છે સ્પેસિફિકલી? સો આઈ વોન્ટ ટુ ડિસ્પ્લે ધ પ્રોડક્ટ માસ્ટર આઈડી, કારણ કે મારે સ્પેસિફિકલી પ્રોડક્ટનું માસ્ટર આઈડી બતાવવાનું છે. તો હું અહીંયા આગળ પેસ્ટ કરી દઈશ ડબલ કોટની અંદર. પીએમ આઈડી લખી દઈશ, સેવ કરી દઈશ. હું બ્રાઉઝરમાં જઈ અને રિલોડ કરું છું આ પેજને. હવે અહીંયા આગળ તમે જો, સોરી આમાં અલગ જગ્યાએ મારાથી લખાઈ ગયું છે. હા, મારે અહીંયા આગળ પીએમ આઈડી લખવાનું હતું, ભૂલથી નામમાં મેં અપડેટ કરી દીધું. હું રિલોડ કરું છું અહીંયાથી. જો નેમ મારું આવી ગયું છે એક્ઝેક્ટલી પ્રોડક્ટ 3.
પ્રોડક્ટ 3 કેમ બતાવે છે? હા, ધેટ ઇઝ અ નેમ આઈ હેવ ગિવન આઈ થિંક. હવે હું અહીંયા જ્યારે ક્લિક કરું છું સ્પેસિફિકલી, બરોબર છે, તો તમે જો અહીંયાથી પ્રોડક્ટ 3 ઉપર ક્લિક કરું છું તો ડિટેલ પેજ ઓપન થઈ ગયું છે મારું. તો ડિટેલ પેજ કેવી રીતે ઓપન થાય છે અને કેવી રીતે આઈડી પાસ થાય છે એ ક્લિયર થઈ ગયું બધા મેમ્બર્સને ઓનલાઈનમાં? યસ ઓર નો? ભલે અહીંયા આગળ ડિટેલ્સ હજુ આવી નથી, ડિટેલ્સ હવે આપણે ફેચ કરવાની રહેશે. મને કોમેન્ટમાં જણાવો કે ભાઈ કઈ રીતે ડિટેલ પેજ ઓપન થાય છે, એ તમને કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો. હવે અહીંયા મારે પ્રોડક્ટનું નામ લાવવાનું છે. યસ, પરફેક્ટ. પછી એની પ્રાઇસ લાવવાની છે. અહીંયાથી બીજા સાઇઝ, કલર, આ બધા પેરામીટર હોય, અહીંયા એનું ડિસ્ક્રિપ્શન હોય તો બધું જ લાવી શકાય છે અહીંયા આગળ. તો હું પ્રોડક્ટ ડિટેલ પેજમાં જતો રહું છું સ્પેસિફિકલી. ઓકે, તમે કોમેન્ટમાં કનેક્ટેડ રહ્યો, મને ઇમોજી બી યુઝ કરતા રહ્યો જેથી કરીને મને ખ્યાલ આવે બેઝિકલી. સો હવે મારે પ્રોડક્ટ નેમ ગોઝ હિયર લખ્યું છે, મારે એને અહીંયા સર્ચ કરવાનું છે. યસ, તો અહીંયા મળી ગયું છે. અહીંયા મારે સિલેક્ટ ક્વેરી વાપરવાની રહેશે સ્પેસિફિકલી અને ડેટા લાવવાનો છે. તો ઓલરેડી સિલેક્ટ ક્વેરી પ્રોડક્ટની જે છે એ મેં અહીંયા આગળ યુટિલાઇઝ કરી ચૂક્યો છું. ત્યાં આગળ પ્રોડક્ટ ડોટ પીએચપીમાં તો સેમ મારે એ જ ક્વેરી લાવવાની છે, એટલે હું એને કોડને કોપી પેસ્ટ કરી દઉં છું. પ્લસ અહીંયા આગળ મારી પાસે નીચે PHP નો ક્લોઝિંગ ટેગ છે, એને બી કોપી પેસ્ટ કરી દઉં છું સિમિલર. નાઉ આઈ નીડ ટુ ફાઇન્ડ સ્પેસિફિક પ્રોડક્ટ. હવે મારે કેટેગરી માસ્ટર વાયડી વાઇઝ નથી કરવાનું, મારે શું કરવાનું છે? પ્રોડક્ટ વાળું. તો અહીંયા આગળ હું લખી નાખીશ અને મારે ખાલી પ્રોડક્ટ ડેટા જોઈએ છે, કેટેગરીનો ડેટા અત્યારે નથી જોતો. સો આઈ વિલ રિમૂવ ધ કેટેગરી ટેબલ. પ્રોડક્ટ માસ્ટર અને PMID. PMID ઇઝ ઇક્વલ ટુ $P1 અને આઈડી થી લઈએ છીએ એટલે અહીંયાથી મને સ્પેસિફિક પ્રોડક્ટનો ડેટા મળશે. પ્રોડક્ટના ડેટામાં મારે કયો કયો ડેટા જોઈએ છે? તો કે એક તો નામ જોઈએ છે, પ્રાઇસ જોઈએ છે, ડિસ્ક્રિપ્શન જોઈએ છે, 3 વસ્તુ જોઈએ છે. તો હું અહીંયા આગળ લખી નાખીશ સ્પેસિફિકલી કે $P name is equal to $row P name. ઓનલાઈનમાં મેમ્બરને સમજાઈ રહ્યું છે ને? પ્લીઝ કોમેન્ટમાં મને કન્ટિન્યુટી મેસેજ આપતા રહેજો, મને ખ્યાલ આવે બેઝિકલી. અહીંયા P name. હવે કયા કયા ફિલ્ડ છે આપણી પાસે ડેટાબેઝમાં? લેટ અસ ઓપન ધ PHP-MyAdmin. આપણે PHP-MyAdmin ઓપન કરીએ, પ્રોડક્ટ વાળા ટેબલમાં જતા રહીએ. યસ, કુશાને ક્લિયર છે, રુચિતાને ક્લિયર છે, કૌશિકને ક્લિયર છે, ફાઇન. એની અધર મેમ્બર્સ કોઈ ક્વેશ્ચન હોય તો ક્વેશ્ચન બી તમે કહી શકો છો મને. લેટ મી ઓપન ધ PHP-MyAdmin. PHP-MyAdmin ઓપન કરું છું. યસ, અહીંથી આપણો ecom 2DB છે આપણો સ્પેસિફિકલી. ફાઇન, રુચિતાને બી ક્લિયર છે, ડન. હવે અહીંયાથી પ્રોડક્ટ વાળા ટેબલમાં જાઉં છું. પ્રોડક્ટ વાળા ટેબલમાં આપણે જવાનું છે સ્પેસિફિકલી સ્ટ્રક્ચરમાં, તો જેથી કરીને આપણને બધા ફિલ્ડના નામ મળી જશે. જો અહીંયાથી પ્રોડક્ટનું નામ છે તો મેં અહીંયા પ્રોડક્ટનું નામ મૂકી દીધું છે. પછી બીજું ફિલ્ડ છે આપણું પ્રોડક્ટનું ડિસ્ક્રિપ્શન, તો પ્રોડક્ટ ડિસ્ક્રિપ્શન મૂકવાનું છે મારે. પછી છે પ્રોડક્ટનો રેટ 1, પછી રેટ 2 બી છે આપણી પાસે, પ્રોડક્ટ રેટ 2. આટલા ફિલ્ડ જે છે, હવે આ બધા ફિલ્ડને મારે ગ્લોબલી ડિક્લેર કરવા પડશે. એટલે સ્પેસિફિકલી હું શું કરીશ, અહીંયા ઉપર ડિક્લેર કરીશ બધા ફિલ્ડને. શિફ્ટ ટેબથી મેં એને અલાઇનમેન્ટ સેટ કર્યું છે. અહીંયા આગળ પ્રોડક્ટ નેમ, ડિસ્ક્રિપ્શન, પછી રેટ, પછી રેટ 2. આ વેરિયેબલ મેં ડિક્લેર કર્યા છે. અહીંયા વાઇલ લૂપમાં મારી પાસે વેલ્યુ ડેટાબેઝમાંથી જે આવે છે, ડેટાબેઝમાંથી વેલ્યુ ફેચ થઈને અહીંયા આગળ આવી જશે. હવે આ જ વેલ્યુને મારે અહીંયા નીચે ડિસ્પ્લે કરવાની છે. જેમ કે અહીંયા પ્રોડક્ટ નેમ ગોઝ હિયર, તો મારે અહીંયા આગળ PHPમાં લખવાનું છે. હું PHP કરું છું, અહીંયા આગળ PHP ક્લોઝિંગ કર્યું છે, echo $P name. બરોબર છે. આપણે રિલોડ કરીને એકવાર ચેક કરી લઈએ એટલે ખ્યાલ આવે બેઝિકલી. જો અહીંયાથી આ મારું પેજ છે, હું અહીંયાથી રિલોડ કરું છું, તમે જોઈ શકો છો પ્રોડક્ટ 3 લખાયેલું આવી ગયું છે. પછી અહીંયા પ્રાઇસ છે, પ્રાઇસને લઈ આવીએ અને ડિસ્ક્રિપ્શનને લઈ આવીએ. તો પ્રાઇસ અને જો અહીંયા આગળ નીચે જ આવશે, આ ડિસ્ક્રિપ્શન છે મારું, તો સેમ આને કોપી કરી લઉં છું. બરોબર છે. અહીંયા પ્રાઇસ છે તો પ્રાઇસમાં બી પેસ્ટ કરી દઉં છું, ડિસ્ક્રિપ્શનમાં બી હું એને પેસ્ટ કરી દઉં છું. બરોબર, પ્રાઇસમાં P rate 1 અને આ છે મારું P ડિસ્ક્રિપ્શન. બરાબર છે. અહીંયા રિલોડ કરી દઉં છું, તમે જોઈ શકો છો અહીંયા 65 રૂપીસ આવી ગયું છે પ્રોડક્ટ
3 65 ની આગળ તમારે રૂપીસ લખવું હોય તો રૂપીસ લખી શકો છો, સિમ્બોલ એડ કરવો હોય તો સિમ્બોલ બી એડ કરી શકો છો. જો હવે 65 ની આગળ રૂપીસ આવી ગયું છે, પાછળ મેં સ્લેશ અને ડેશ કરી દીધો છે. ધીસ આર માય પ્રોડક્ટ ડિસ્ક્રિપ્શન. સાઇઝ અને કલર મને અત્યારે એપ્લિકેબલ નથી, તો હું સાઇઝ અને કલર જે છે એઝ ઇટ ઇઝ રહેવા દઉં છું. અધરવાઇઝ મારે રિમૂવ કરવું હોય તો રિમૂવ બી થઈ શકશે. બરોબર છે. નાઉ આઈ વોન્ટ ટુ ડુ ધ એડ ટુ કાર્ટ. અહીંયા ઇમેજ બી લોડ કરવાની છે. ઇમેજ અત્યારે લોડ નહીં કરીએ તો ચાલશે સ્પેસિફિકલી, આગળ જતા આપણે જોઈ લેશું. આપણે અહીંયા આગળ સ્પેસિફિકલી ફોકસ છે હવે એડ ટુ કાર્ટ. હવે એડ ટુ કાર્ટ ઉપર જ્યારે તમે ક્લિક કરો છો ત્યારે આ આઇટમ્સ કાર્ટમાં એડ થવી જોઈએ. તો એના માટેનું આખું આપણે પ્રોસેસિંગ કરવાનું છે સ્પેસિફિકલી. તો એડ ટુ કાર્ટમાં એમણે ફોર્મ આપેલું હશે, આપણે જોઈ લઈએ. જો એડ ટુ કાર્ટ અહીંયા છે, બટન આપ્યું છે એમને ખાલી, ઓકે. પણ વી નીડ ટુ યુઝ ધ ફોર્મ. આપણે અહીંયા આગળ ફોર્મ યુટિલાઇઝ કરવું પડશે, તો જ આપણી પાસે આ આઇટમ કાર્ટમાં એડ થશે. જેમ આપણે રજિસ્ટર અને રજિસ્ટર 2 બનાવેલું છે, લોગિન અને લોગિન 2 બનાવેલું છે, સિમિલર કાઇન્ડ ઓફ થિંગ્સ આપણે અહીંયા આગળ એડ ટુ કાર્ટમાં યુટિલાઇઝ થશે સ્પેસિફિકલી. બરોબર છે. તો આ બટનમાં ટાઈપ ક્લાસ છે. બટનમાં હું અહીંયા આગળ વસ્તુ બટનની બદલે ઇનપુટ ટાઈપ સબમિટ કરી દઈશ. બરોબર છે. અને અહીંયા આગળ ઇનપુટ ટાઈપ હું ક્લોઝ કરી દઈશ સ્પેસિફિકલી. ઇનપુટ ટાઈપ સબમિટ અને પછી અહીંયા આગળ વેલ્યુ કરી દઉં છું. વેલ્યુની અંદર હું એડ ટુ કાર્ટ લખી દઉં છું સ્પેસિફિકલી. અહીંયા આગળ વેલ્યુ, બરોબર છે. હું અહીંયા રિલોડ કરું છું સ્પેસિફિકલી. અહીંયા એડ ટુ કાર્ટ આવી જાય છે સ્પેસિફિકલી. બરોબર છે. હા, હવે આમાં મારે શું કરવું પડશે બીજી વસ્તુ, તો કે ઇનપુટ જે છે સ્પેસિફિકલી એમાં મારે ફોર્મ મૂકવું પડશે. તો લેટ અસ એડ ધ ફોર્મ. અહીંયા આગળ એ લોકોએ કોઈ જગ્યાએ ફોર્મ એડ નથી કર્યું, મારે મેન્યુઅલી ફોર્મ એડ કરવું પડશે. સો આઈ વિલ એડ ધ ફોર્મ. મેથડ કઈ વપરાશે અહીંયા આગળ મને કોઈ જણાવી શકશે? વી વિલ યુઝ ધ which મેથડ? પોસ્ટ મેથડ. એક્શનમાં આપણે જવાનું છે એડ ટુ કાર્ટ ડોટ php અને અહીંયા આગળ હું ફોર્મને ક્લોઝ કરી દઉં છું. લેટ મી રિફ્રેશ ધ પેજ. હું પેજને રિલોડ કરું છું. હું એડ ટુ કાર્ટ ઉપર ક્લિક કરું છું. તમે જોઈ શકો છો મારું ડેટા સબમિટ થઈ ગયો છે એડ ટુ કાર્ટ ડોટ php માં. એટલે કે મારું એક પેજમાંથી બીજા પેજમાં મેં ડેટાને સબમિટ કર્યો. હવે મારે એડ ટુ કાર્ટમાં શું લઈને જવાનું છે? તો કે મારે અહીંયા આગળ આઇટમનું આઈડી લઈને જવાનું છે. કારણ કે આઇટમનું આઈડી લઈ જઈશ તો મારે એ આઇટમને એડ કરી શકાશે. તો હું અહીંયા આગળ ઇનપુટ ટાઈપ હિડન મૂકી દઈશ. ઇનપુટ ટાઈપ હિડન. એમાં મારે નેમ મૂકવાનું છે PMID, કારણ કે મારે પ્રોડક્ટનું આઈડી લઈ જવાનું છે. બરોબર છે. પ્રોડક્ટનું આઈડી અહીંયાથી લઈ જઈશ. હવે પ્રોડક્ટનું આઈડી મળશે ક્યાંથી મને? તો કે મને વેરિયેબલમાંથી મળી જશે. જો અહીંયા આગળ મારે PMID ને લેવું પડશે. અહીંયા મેં લીધું નથી તો હું લઈ લઉં PMID. અધરવાઇઝ યુ કેન રાઇટ ડાઉન ધ PMID ફ્રોમ URL. URL માં બી આપણી પાસે આજે ડોલર ગેટમાં આવે છે, એ બી સેમ જ PMID જ છે. પણ તમારે અહીંયા આગળ PMID એઝ અ વેરિયેબલ તરીકે લેવું હોય તો યુ કેન. તો ડેટાબેઝમાંથી જે આવે છે એ તમે આઈડીને અહીંયા યુટિલાઇઝ કરશો. તો આ PMID ને મારે કોપી કરી લેવાનું છે. હવે જો અહીંયા આગળ PMID ની વેલ્યુ મારે PHP માંથી પેસ્ટ કરવાની રહેશે. ઇકો $PMID સેવ કરી દઉં છું. હવે હું અહીંયાથી પર્ટિક્યુલર રિલોડ કરું છું પેજને. હું અહીંયા આગળ એડ ટુ કાર્ટ ઉપર ક્લિક કરું છું. મારું એડ ટુ કાર્ટનું પેજ આવી ગયું છે, પણ અહીંયા આગળ ડેટા આવ્યો કે નથી આવ્યો તો આપણે એક કામ કરીએ, એડ ટુ કાર્ટનું પેજ બનાવી દઈએ એટલે આપણને ખ્યાલ આવી જશે. એડ ટુ કાર્ટ ડોટ php સેવ કરી દઉં છું. આની અંદર PHP કોડ મૂકી દઉં છું. PHP કોડની અંદર ખાલી મારે શું કરવું છે તો કે અહીંયાથી આ જે ડેટા મારી પાસે આવી રહ્યો છે, કયો ડેટા? તો કે મારી પાસે PMID આવી રહ્યું છે, મારે PMID ને ડિસ્પ્લે કરવું છે એક્ઝામ્પલ તરીકે. તો ઇકો $_post સિંગલ કોટમાં PMID. હવે અહીંયા રિલોડ કરીએ આપણે. તમે જોઈ શકો છો 8 આઈડી આવી ગયું છે. ધેટ મીન્સ તમે જે આઈડી પાસ કર્યું હતું એ આઈડી અહીંયા રિટ્રાઈવ થઈ ગયું. તો કોન્સેપ્ટ ક્લિયર થઈ રહ્યો છે બધાને? યસ કરીને મને જણાવો કોમેન્ટમાં કે અહીંયા આગળ મારી પાસે જે આઈડી મેં પ્રોડક્ટની વાત કરી હતી એ અહીંયા આઈડી આપણી પાસે આવી ગયું છે. એટલે આ આઈડીને આ પ્રોડક્ટને મારે ક્યાં એડ કરવાની છે? કાર્ટમાં એડ કરવાની છે.
હું આ પ્રોસેસ કરી રહ્યો છું. યસ, ધ્રુવીને ક્લિયર છે. બીજા બધા મેમ્બર્સ ઝડપથી મને કોમેન્ટમાં જણાવી દો ફાસ્ટ. કૌશિક યસ, કોસા યસ, ડન. તો આપણી પાસે આઈડી આવી ગયું. હવે આપણે એકવાર ક્રોસ ચેક કરી લઈએ કે બીજી આઈટમને એડ કરીએ છીએ તો આવે છે કે નથી આવતું. તો હું અહીંયાથી શું કરું છું, બેક આપું છું પહેલા. બરોબર છે, હું અહીંથી બેક આપું છું. હવે તમે જો પહેલા મેં કઈ આઈટમ એડ કરી હતી, ચેર વાળી. હવે હું બીજી કોઈ બી આઈટમમાં જાઉં છું. માની લો હું આ આઈટમમાં જાઉં છું. બરોબર છે, એડ ટુ કાર્ટ. તો આમાં 8 ના ઈજ આઈટમ મેં એડ કરેલી હતી. લેટ અસ ગો બેક. ચેર કરીએ આપણે. ચેરમાં હું જાઉં છું. હવે હું અહીંયાથી એડ ટુ કાર્ટ કરું છું. તો જો અહીંયા નવું આઈડી આવ્યું છે, તમે જોઈ શકો છો. તો આઈડી બદલાઈ ગયું. દેટ મીન્સ આપણે જે પ્રોડક્ટ એડ કરી રહ્યા છીએ પ્રોડક્ટનો આઈડી અહીંયા આગળ આવે છે સ્પેસિફિકલી. હવે સાથે સાથે પ્રોડક્ટના આઈડી સાથે સાથે તમારે જે બી પેરામીટર બીજા જોઈતા હોય એ બધા પેરામીટર તમારે એડ ટુ કાર્ટમાં લઈ જવા પડશે. જેમ કે તમે આઈટમને કાર્ટમાં એડ કરો છો ત્યારે શું શું જોઈએ, તો કે એક તો પ્રોડક્ટનું આઈડી જોઈએ, બીજું જોઈએ તમારે ક્વોન્ટિટી જોઈએ કે કેટલી ક્વોન્ટિટી તમારે જોઈએ છે, અને ત્રીજું જોઈશે રેટ. તો આ ત્રણની જનરલી જરૂરિયાત પડતી હોય છે સ્પેસિફિકલી. તો અહીંયા આપણી પાસે ક્વોન્ટિટી જે છે, ક્વોન્ટિટી માટે ઓલરેડી અહીંયા આગળ આ ટેક્સ્ટ બોક્સ આવી રહ્યું છે. તો માઇટ બી ઈ આપણે કદાચ મોકલી શકાશે. લેટ અસ સી, આપણે એકવાર જોઈ લઈએ કે ઈ આગળ જશે કે નહીં જાય. આપણે પ્લસ માઇનસ જે યુટિલાઇઝ કરી રહ્યા છે, FA માઇનસ FA, હા અહીંયા જો ઇનપુટ ટાઈપ ટેક્સ જ છે તો આગળ જઈ શકશે. બરોબર છે, અહીંયા આગળ ટાઈપ ટેક્સ છે, નેમ ઇઝ ઇક્વલ ટુ કરી દઈએ છે PM પ્રોડક્ટ ક્વોન્ટિટી, P ક્વોન્ટિટી એવું નામ એનું આપી દઉં છું, અને આ ફોર્મ જે છે એને ઉપર લઈ લઉં છું. બરોબર છે, એટલે P ક્વોન્ટિટી જે છે એ આપણને બીજા પેજમાં મળી જશે. લેટ અસ ડિસ્પ્લે P ક્વોન્ટિટી. બરોબર, હું અહીંયાથી રીલોડ કરું છું. જો આ પેજને મેં રીલોડ કર્યું એક બે વાર. હવે હું એડ ટુ કાર્ટ કરું છું. તમે જોઈ શકો છો 9 જે છે મારું પ્રોડક્ટનું આઈડી આવ્યું છે અને 1 છે એ મારી ક્વોન્ટિટી આવી છે. બેક કરીએ આપણે, ફરીથી ચેક કરીએ એકવાર. જો હું અહીંયાથી ક્વોન્ટિટીને પ્લસ કરું છું, જો 2 કર્યું મેં તો 2 માં બી તમે જોજો 9 અને 2 આવી ગયું છે. ડેટા સબમિટ બી થઈ ગયો મારો બેઝિકલી. બરોબર છે, તો મારું અહીંયા આગળ ક્વોન્ટિટી રિટ્રાઈવ થઈ રહી છે સ્પેસિફિકલી. તો હવે આને આપણે શું કરવાનું છે, હજુ એક જોઈએ છે, મને પ્રાઇસ બી જોઈએ છે. So let me add one more important information. Input type P rate 1. બરોબર છે, અહીંયા આગળ P rate 1 અને P rate 1 ને આપણે અહીંયા આગળ ડિસ્પ્લે કરવાનું રહેશે. લેટ મી રિફ્રેશ ઇટ. હું 2-3 વાર રિફ્રેશ કરું છું કારણ કે મેં નવો ફિલ્ડ એડ કર્યું છે. બરોબર છે, હું અહીંયાથી એડ ટુ કાર્ટ કરું છું. તમે જોઈ શકો છો 9 છે મારું આઈડી છે, 1 છે મારી ક્વોન્ટિટી છે, 99 ની મારી પ્રાઇસ આવી ગઈ છે. એટલે આ ત્રણ વસ્તુ મારી પાસે રિટ્રાઈવ થઈ ગઈ છે. હવે મારે અહીંયાથી શું કરવાનું છે, એડ ટુ કાર્ટની મદદથી મારે ડેટાબેઝમાં આની એન્ટ્રી કરવાની છે, એડ ટુ કાર્ટના ટેબલમાં. હવે એડ ટુ કાર્ટનું મારી પાસે ટેબલ જ નથી, તો મારે સૌથી પહેલા ટેબલ બનાવવું પડશે. સો લેટ મી ગો ટુ ધ એનાલિસિસ 1. હું મારું એનાલિસિસ કરી રહ્યો છું, ત્યાં જાઉં છું સ્પેસિફિકલી. અહીંયા મેં ટેબલ પ્લાનિંગ કર્યા છે, તો અહીંયા હું એક ટેબલ બનાવું છું. એડ ટુ કાર્ટ ડોટ માસ્ટર, એડ ટુ કાર્ટ માસ્ટર આઈડી. પછી અહીંયા આગળ શું શું આવશે, તો કે એક તો મને આવશે સેશન આઈડી. યુઝરનું એક સેશનનું મારે આઈડી કરવું પડશે, જેનાથી હું પર્ટિક્યુલર કાર્ટને ટ્રેક કરીશ. હવે એક સિમ્પલ એક્ઝામ્પલ તમને પૂછું છું. તમે ડીમાર્ટમાં જાઓ છો કે બિગ બજારમાં જાઓ છો, કોઈ બી જગ્યાએ શોપિંગ કરવા જાઓ છો, તો સૌથી પહેલા એન્ટ્રી કરો ત્યારે શું હાથમાં લ્યો છો? શું હાથમાં લ્યો છો? મને કોમેન્ટમાં જણાવો ફટાફટ. ઓફલાઈન મેમ્બર તમે બી અહીંયા જણાવો મને. શું લ્યો છો? બાસ્કેટ લ્યો છો તમે? તો બાસ્કેટ જે છે એ બધા અલગ અલગ બાસ્કેટ છે. તમારી પાસે બાસ્કેટ અલગ હશે, મારી પાસે બાસ્કેટ અલગ હશે. તો બાસ્કેટનો એક નંબર કહી શકીએ છીએ સ્પેસિફિકલી. સો ધીસ ઇઝ યોર સેશન આઈડી. આ બાસ્કેટ આઈડી તમે કહી શકો છો. બરાબર, સેશન આઈડી અથવા બાસ્કેટ આઈડી. બીજું કયા કયા પેરામીટર મારે આમાં એડ ટુ કાર્ટમાં જોઈએ છે, જે અહીંયા મેં મૂક્યા છે, PM આઈડી, P ક્વોન્ટિટી અને P રેટ 1. તો PM આઈડી, P રેટ 1 અને P ક્વોન્ટિટી. બીજું એક અહીંયા તમે કરી શકો છો, ક્વોન્ટિટી અને રેટને મલ્ટીપ્લાય કરો તો P એમાઉન્ટ બી તમે અહીંયા આગળ કરી શકો છો. બરોબર છે, તો ધીસ વિલ બી યોર ફાઇનલી એડ ટુ કાર્ટ ટેબલ. So now let me create the add to cart table. Online members clear થઈ રહ્યું છે, નથી થઈ રહ્યું, મને કોમેન્ટમાં જણાવતા રહ્યો તો ખબર પડશે. મારે આ ટેબલ ક્રિએટ કરવું પડશે. So I will create a new table. નવું ટેબલ ક્રિએટ કરું છું. ટેબલનું નામ એડ ટુ કાર્ટ છે મારું. આ મારું ફર્સ્ટ પ્રાઇમરી કી જે છે, આમાં ઓટો ઇન્ક્રીમેન્ટ આપી દઉં છું.
ઓકે, કૌશિકનો રિપ્લાય આવી ગયો છે. બીજા બધા મેમ્બર પ્લીઝ જલ્દી રિપ્લાય કરો મને. સેશન આઈડી જે છે where કે 100 આપી દઉં છું. I will store some of the random value over there. PM ID ઇન્ટીજર આવશે, P quantity P ઇન્ટીજર જ આવશે, બરોબર. પછી P rate 1 જે છે that will be again ઇન્ટીજર, P rate 1 ઇન્ટીજર છે, અને P amount જે છે સ્પેસિફિકલી એ બી ઇન્ટીજર છે. જો કદાચ તમારી પાસે રેટ ફ્લોટમાં હોય તો એમાઉન્ટ બી ફ્લોટમાં કરવી પડશે. કુશાને ક્લિયર છે? બાકી મેમ્બર્સ ચેટમાં મને ફટાફટ જણાવો તો મને ખ્યાલ આવે બેઝિકલી. So this will be your add to cart. Now let me save this particular table. અમારું ટેબલ ક્રિએટ થઈ ગયું છે. હવે મારી પાસે એક વસ્તુ અહીંયા મિસિંગ છે. સેશન આઈડી જે મેં લખ્યું છે અહીંયા આગળ, એ મારી પાસે અહીંયા નથી આવ્યું હજુ. તો સેશન આઈડી મારે લાવવું પડશે. હવે સેશન આઈડી આવશે ક્યાંથી? તો કે that will be from cookie. સેશન આઈડી હું જનરલી કુકીમાં સ્ટોર કરીશ અને કુકીમાંથી લાવીશ સ્પેસિફિકલી, બરોબર છે. એટલે હવે મારે કુકી રીડ રાઇટ કરતા શીખવું પડશે, કારણ કે આઈ ડોન્ટ નો અબાઉટ ધ કુકી. કુકીનો મને રીડ રાઇટનો કોઈ અત્યાર સુધીમાં કોન્સેપ્ટ ક્લિયર નથી. સો લેટ અસ અન્ડરસ્ટેન્ડ ધ કુકી કોન્સેપ્ટ. તો કે સૌથી પહેલા અહીંયા આગળથી PHP કુકી રીડ, અહીંયા આગળથી કુકી રીડ અને રાઇટ, આનું એક્ઝામ્પલ અહીંયાથી મળી જશે સ્પેસિફિકલી આપણને. આ જોઈ શકીએ છીએ, તમે જોઈ શકો છો. જો અહીંયા આગળથી સેટ કુકીઝ કરેલું છે સ્પેસિફિકલી, કુકીનું નેમ અને વેલ્યુ અહીંયા સેટ કરેલી છે, અને નીચે આપણે કુકીને ગેટ કરાવી શકાશે. તો લેટ અસ યુઝ ધીસ પર્ટિક્યુલર કોડ ટુ સેટ ધ કુકી. હવે આને ક્યાં સેટ કરી શકાય છે સ્પેસિફિકલી કુકીને? તો કે કુકીને અહીંયા આગળ સ્પેસિફિકલી આ પેજમાં મૂકી શકાય છે. અધરવાઇઝ we can use that particular cookie into some other pages also. કોઈ બીજા પેજમાં બી આપણે મૂકવી હોય તો બી મૂકી શકાશે. એક જગ્યાએ સેટ કરાવવાની છે અને એક જગ્યાએથી આપણે ગેટ કરાવવાની છે. હવે હું પહેલા ટ્રાય કરીશ કે ભાઈ મારી પાસે કુકી અવેલેબલ છે કે નથી. ફોર એક્ઝામ્પલ અહીંયા કુકી નેમ તમને કહું છું. કુકી નેમમાં મારે માની લો કે સેશન આઈડી છે, જે આપણે ફિલ્ડનું નામ લખ્યું છે એ જ અહીંયા લખશું. તો દેટ વિલ બી ઇઝી ફોર અસ. સેશન આઈડી ચલો વાંધો નહીં, વર્ડ અત્યારે યુઝ થઈ ગયો છે. સેશન આઈડી જનરલી કીવર્ડ છે, નો યુઝ કરાય. નાઉ અંદર વેલ્યુમાં મારે રેન્ડમ કીવર્ડ જોઈએ છે. આઈ વોન્ટ અ રેન્ડમ નંબર સ્પેસિફિકલી. તો રેન્ડમ નંબર તો બી મારે લોજિક ગોતવું પડશે. સો નાઉ લેટ અસ ગો ટુ ધ Google PHP random number between 1 and 100. તો મને અહીંયા આગળ એક રેન્ડમ નંબરનું લોજિક મળી જશે સ્પેસિફિકલી. તમે જોઈ શકો છો અહીંયા આગળથી મારી પાસે RAND કરીને એક ફંક્શન છે, જેમાં એને સ્પેસિફાઈ કર્યું છે એક રેન્ડમ નંબર. તો હું અહીંયા શું કરીશ, એક રેન્ડમ નંબરને જનરેટ કરીશ. રેન્ડમ નંબર ઇટ શુડ બી બિગ વન. હું નાનો નંબર નહીં જનરેટ કરું, બહુ મોટો નંબર જનરેટ કરીશ. એટલે હું અહીંયા આગળ જો આપી દઉં છું કયું, તો કે ફોર એક્ઝામ્પલ 1000 થી લઈ અને હું અહીંયા આગળ લેટ્સ સે 1 લાખ સુધીનો નંબર જનરેટ કરું છું. તો આ 1 લાખ આવી ગયો છે. યુ કેન યુઝ સમ ઓફ ધ લેટ્સ સે આલ્ફા ન્યુમેરિક નંબર જનરેશન. કદાચ તમારે આનાથી વધારે સેફમાં કરવું હોય તો તમે આલ્ફા ન્યુમેરિક બી કરી શકો છો. હું અત્યારે રેન્ડમ નંબર ઉપરથી જનરેટ કરું છું કુકીની વેલ્યુ. હવે આ કુકીની વેલ્યુ મારે સેટ ક્યારે કરવાની છે? જ્યારે કુકી નો હોય ત્યારે. એટલે હું આ કોડ જે છે સ્પેસિફિકલી અને કટ કરી દઈશ. અહીંયા આગળ કુકી નેમ ઇઝ નોટ સેટ જ્યાં લખ્યું છે ત્યાં હું સેટ કરી દઈશ સ્પેસિફિકલી, બરોબર છે. અને નીચેમાં ઓલરેડી કુકી છે જ તે, એટલે મારે એની કુકીની વેલ્યુને ગેટ કરી દેવાની રહેશે બેઝિકલી. તો આ કુકીની વેલ્યુ જે અહીંયા આગળ આવેલી છે, તો એ રેન્ડમ વેલ્યુ જે છે કુકી વેલ્યુ, તો અહીંયા કુકી વેલ્યુમાં મને આ વેલ્યુ મળી જશે સ્પેસિફિકલી. એટલે આ એક સિમ્પલ લોજિકમાં તમને એવું કહું કે ભાઈ કુકીમાં જો કોઈ નંબર હશે તો નંબરને ફેચ કરી અને મારી કુકી વેલ્યુમાં મૂકીશ, અને જો કુકીમાં નંબર નહીં હોય તો હું નંબર સેટ કરીશ. પહેલી વાર તમે જ્યારે કોલેજમાં આવો છો તો તમને એનરોલમેન્ટ નંબર આપવામાં આવે છે. પછી બીજા દિવસ, ત્રીજા દિવસ, ચોથે દિવસ, પાંચમે દિવસથી તમે એ જ એનરોલમેન્ટ નંબરને યુઝ કરો છો. સમથિંગ લાઈક ધીસ. એવું જ છે આ. એટલે તમે ડીમાર્ટમાં ગયા એટલે તમે શું કર્યું, એક કાર્ડ ઉપાડી લીધી. એટલે કાર્ડ તમે ઉપાડી તો કાર્ડનો એક નંબર હશે, યુનિક નંબર હશે, બરોબર છે. તો એ મેં તમને આપી દીધી. હવે માની લો કે તમે ઓલરેડી લઈ લીધી છે, તો તમે બીજી કાર્ડ તો લેવાના નથી. તો એ જ કાર્ડમાં તમે બધી વસ્તુ મૂકશો. એટલે મારી પાસે આ કાર્ડ જે છે, કુકી નંબર જે છે, કુકી વેલ્યુ જે છે, એ શેના માટે છે? તો કે એની અંદર બધી આઈટમને હું ભેગી કરીશ. એટલે માની લો ઓનલાઈન વેબસાઇટમાં હું એમેઝોનમાં જાઉં છું, ઈ કોમર્સમાં એક આઈટમ નાખી, બે આઈટમ નાખી, ત્રણ આઈટમ નાખી, તો એ ક્યાં જશે? મારી કાર્ટમાં જશે. તો એ કાર્ટ ઇઝ માય કુકી. અહીંયા કુકી રેન્ડમ નંબર વેલ્યુથી હું આઈડેન્ટિફાઈ કરી લઈશ. સો નાવ લેટ મી એડ ધેટ પર્ટિક્યુલર આઈટમ. હવે હું અહીંયાથી મારે ઇન્સર્ટ ક્વેરી જોઈશે અને એ ડેટાને હું કાર્ટમાં
ટેબલમાં એડ કરીશ. સો લેટ મી ગો ટુ ધ PHP ઇન્સર્ટ ક્વેરી. હવે મારી પાસે ઇન્સર્ટ ક્વેરીનો એક સેમ્પલ કોડ મારી પાસે તૈયાર પડ્યો છે. ક્યાં આગળ છે તૈયાર? તો કે રજિસ્ટ્રેશનમાં આપણે વાપરેલો જ છે ઓલરેડી કોડ. રજિસ્ટર 2 માં છે. તો રજિસ્ટર 2 નો મારે અહીંથી બેઠો કોડ આખો ઉઠાવી લઉં છું. એડ ટુ કાર્ટ ની અંદર હું અહીંયા નીચે પેસ્ટ કરી દઉં છું. બરોબર, આ વેરિયેબલની મારે જરૂરિયાત નથી કારણ કે વેરિયેબલ મારી પાસે ઓલરેડી આવી ગયા છે ઉપર. ઇન્સર્ટ ઇનટુ કયું ટેબલ છે મારું? તો માય ટેબલ ઇઝ એડ ટુ કાર્ટ માસ્ટર. એની અંદર મારે કયા કયા ફિલ્ડને મારે એડ કરવાના છે? તો કે જો મારી પાસે એડ ટુ કાર્ટ ની અંદર કયા કયા ફિલ્ડ છે? જો આટલા ફિલ્ડ છે. પહેલું તો સેશન આઈડી મારે એડ કરવાનું છે. સો આઈ વિલ યુઝ ધ સેશન આઈડી. પછી સેકન્ડ ફિલ્ડ મારું કયું છે? PM આઈડી છે. પછી કયું ફિલ્ડ છે મારું? P ક્વોન્ટિટી છે. બોલો બોલો પછી કયું છે? નેક્સ્ટ ફટાફટ બોલતા જાઓ તમે. P રેટ 1. પછી કયું છે? PM આઉટ. એટલે આટલી આઈટમને આપણે અહીંયા આગળથી એડ કરવાની છે. હવે સેશન આઈડી જે છે ધેટ વિલ બી માય કુકી આઈડી, એટલે આ કુકી વેલ્યુ. બરોબર છે, તો અહીંયા કુકી વેલ્યુ મૂકી દઈશ. પછી PM આઈડી જે છે, PM આઈડી મારી પાસે અહીંયા આગળથી આવે છે, એને $P1 માં મૂકી દઉં છું. $P1. પછી આ P2 અને આ P3. આ થોડો પોઈન્ટ જે છે એ અલગ આવી રહ્યો છે એટલે થોડું ડાયજેશનમાં તકલીફ પડશે. બરોબર છે, ઇટ ઇઝ નોટ એન ઇઝી ટાસ્ક કારણ કે તમે પહેલી વાર કરી રહ્યા છો. બરોબર છે, તો થોડું તમારે સમજવું પડશે, ટાઈમ લાગશે, તમારે 2 વાર 3 વાર વિડીયો જોવો પડશે. બરોબર, પછી સમજાઈ જશે. હવે જો PMID જે છે ધેટ વિલ બી યોર પેરામીટર 1, P1. પછી P ક્વોન્ટિટી ધેટ વિલ બી P2. પછી રેટ છે એ તમારો P3 છે. અને એમાઉન્ટ જે છે એ શું છે તમારું સ્પેસિફિકલી? આ બધા જે છે મારા ઇન્ટીજર છે, તો સિંગલ કોટની કોઈ જરૂરિયાત નથી. અને P એમાઉન્ટ જે છે ધેટ વિલ બી $P3 મલ્ટીપ્લાય બાય $P2. બરોબર, ધેટ વિલ બી એમાઉન્ટ. આની પછી મારે ક્યાં લઈ જવાનું છે? તો કે અત્યારના કેસમાં તો હું અહીંયા આગળ એને મેસેજ બતાવી દઉં છું, ન્યૂ રેકોર્ડ ક્રિએટેડ સક્સેસફુલી. કારણ કે મારે કાર્ટનું પેજ બનાવવાનું છે. કાર્ટના પેજમાં મારે લોડ કરવાનું રહેશે પણ હું પછી કરીશ, પણ પહેલા અહીંયા આગળથી મારે ડિસ્પ્લે કરી દેવું છે. બરોબર છે, સો લેટ મી રિફ્રેશ ધેટ પર્ટિક્યુલર પેજ. હવે હું આ પેજને રિપ્લેસ કરું છું એટલે શું થવું જોઈએ? આ ડેટાની એન્ટ્રી થઈ જવી જોઈએ અને મને મેસેજ આવવો જોઈએ કે તમારો રેકોર્ડ સક્સેસફુલી સેવ થઈ ગયેલો છે. જો ન્યૂ રેકોર્ડ ક્રિએટેડ સક્સેસફુલી. હવે ડેટાબેઝમાં જઈને જોઉં છું બ્રાઉઝ કરીને, તો અહીંયા તમે જોઈ શકો છો મારું એક સેશન આઈડી આવી ગયું છે, PM આઈડી આવી ગયું છે, ક્વોન્ટિટી આવી ગયું છે, રેટ આવી ગયું છે અને એમાઉન્ટ આવી ગયું છે. તો આ મારી એન્ટ્રી કાર્ટમાં થઈ ગઈ. હવે કાર્ટમાં એન્ટ્રી થઈ ગઈ એ તમને અહીંયા આગળ આ નંબર કઈ રીતે આવ્યો ને બધી જ વસ્તુ છે એ કન્ફ્યુઝન થશે. લેટ અસ ડિસ્કસ, આપણે 1 બાય 1 પોઈન્ટને ડિસ્કસ કરીએ. હવે એની પછી સૌથી પહેલા મારી પાસે કાર્ટનું પેજ છે, તો કે હા કાર્ટનું પેજ એકવાર વેરીફાઈ કરી લઉં છું. યસ, ધીસ ઇઝ માય કાર્ટ પેજ. તો કાર્ટ પેજને પહેલા સેટ કરી દઉં, એની પછી હું તમને સમજાવું તો જેથી કરીને તમને જલ્દી સમજાઈ જશે. તો આઈ વિલ કોપી પેસ્ટ ધીસ પેજ અને હું એને કરી દઉં છું cart.php. હવે મારે ઓલી બાજુ જ્યારે હું ઇન્સર્ટ કરી દઉં છું તો મારે રીડાયરેક્ટ ક્યાં કરવાનું છે? cart.php ઉપર રીડાયરેક્ટ કરવાનું છે. એટલે હું આ ઇકોને કોમેન્ટ આપી દઈશ અને અહીંયા આઈ વિલ રાઇટ ઇટ ડાઉન cart.php. So now let me open the cart.php. cart.php માં મારે પર્ટિક્યુલર ડેટાને લોડ કરવાનો છે. યસ, તમે અહીંયા જોઈ શકો છો અહીંયા ડેટા છે, સેમ્પલ ડેટા જે છે એને હું રિમૂવ કરી દઈશ પહેલા તો. Let me open the cart.php directly. જો cart.php માં એને એટલી બધી પ્રોડક્ટ આપેલી છે, મારે એક જ પ્રોડક્ટ જોઈએ છે સ્પેસિફિકલી કારણ કે સેમ્પલ જોઈએ છે, તો હું બાકીની પ્રોડક્ટને રિમૂવ કરી દઈશ. હવે અહીંયા આગળ પહેલું ડિવિઝન, પહેલું TR બરોબર છે, આ બીજા TR ની મારી જરૂરિયાત નથી. આઈ વિલ રિમૂવ ઇટ. થર્ડ TR રિમૂવ. ઓનલાઈનમાં સમજાઈ રહ્યું છે ને? ચેટમાં મને જણાવતા જાઓ, કોઈ ક્વેશ્ચન હોય તો પૂછતા જાઓ. લેટ મી રિફ્રેશ ઇટ. નાઉ તમે જોઈ શકો છો એક જ પ્રોડક્ટ મારી થઈ ગઈ છે સ્પેસિફિકલી. નાઉ આઈ હેવ ઓન્લી વન પ્રોડક્ટ. હવે આ પ્રોડક્ટ મારે લાવવાની ક્યાંથી છે? સ્પેસિફિકલી ડેટાબેઝમાંથી લાવવાની છે. કયા ટેબલમાંથી લાવવાની છે? એડ ટુ કાર્ટ વાળામાંથી લાવવાની છે. આ ટેબલમાં જેટલી એન્ટ્રી હોય એ મારે લાવવાની છે સ્પેસિફિકલી. બરોબર છે, હું આ બધું બંધ કરી દઉં છું. સો નાઉ લેટ મી રાઇટ ઇટ ડાઉન ધ સિલેક્ટ ક્વેરી. એમાં મારે સિલેક્ટ ક્વેરીની જરૂરિયાત છે. અન્ડરસ્ટુડ, ઓકે. કુશાને સમજાઈ ગયું છે. બીજા કોઈ મેમ્બર્સ ક્વેરી હોય, ક્વેશ્ચન હોય તો મને જણાવો.
વી કેન ડિસ્કસ ઇટ આઉટ. જો કોઈ ક્વેરી હોય, ક્વેશ્ચન હોય તો આપણે ડિસ્કસ કરી શકાશે. ઇમોજીથી કન્ટિન્યુ તમે મેસેજ કરતા રહ્યો ચેટમાં તો મને ખ્યાલ આવે. હવે મારી પાસે અહીંયા ટીઆર જે છે સ્પેસિફિકલી આ ટીઆર ની ઉપર અને નીચે મારે સિલેક્ટ ક્વેરી આપવાની છે. ચલો ધ્રુવીને ક્લિયર થઈ ગયું છે, ઉષાને ક્લિયર થઈ ગયું છે, ફાઇન. હવે મારે ડેટાબેઝમાં જે મેં એડ ટુ કાર્ટ કરીને કાર્ટમાં આઈટમ એડ કરી છે એ આઈટમને મારે અહીંયા લોડ કરાવવાની છે. તો મને સિલેક્ટ ક્વેરી જોઈએ છે. સિલેક્ટ ક્વેરીનો કોડ મારી પાસે ઓલરેડી પ્રોડક્ટ ડિટેલમાં મેં લખેલો છે. બરોબર છે. યુ કેન ટેક ઇટ ફ્રોમ એનીવેર, કોઈ બી જગ્યાથી તમે લઈ શકો છો. જો આ મારો કોડ છે અહીંયાથી સિલેક્ટ ક્વેરીનો કોપી કરું છું, કાર્ટ વાળા પેજમાં જતો રહું છું, પેસ્ટ કરી દઉં છું. અહીંયા જે PHP નો નીચેનો કોડ જે છે ધેટ વિલ બી આફ્ટર TR. આ વસ્તુ ઓલરેડી આપણે પ્રોસેસ કરી ચૂક્યા છે ઘણી બધી જગ્યાએ. કયા કયા પેજમાં આપણે કરી ચૂક્યા છીએ આ વસ્તુ મને જણાવો કોમેન્ટમાં. યસ, સિલેક્ટ સ્ટાર ફ્રોમ ધીસ પર્ટિક્યુલર ટેબલ where session ID is equal to P1. હવે $P1 માં મારે આઈડી માંથી નથી લેવાનું પણ મારે લેવાનું છે પર્ટિક્યુલર સેશનની વેલ્યુ. અહીંયાથી આપણે કુકીની જે વેલ્યુ હતી that we will use it out. એટલે આ જ કોડને મારે અહીંયા ફરીથી મૂકવાનો છે કુકીઝનો. This will be the cookie code. હું અલગ કોમેન્ટમાં લખું છું જેથી કરીને મને ખ્યાલ આવે. હવે અહીંયા કુકીની જે વેલ્યુ જે છે એ અહીંયા આગળ મૂકવાની છે મારે $P1 માં. હવે અહીંયા જે બી આઈટમ હશે એ આવી જશે સ્પેસિફિકલી. હવે એમાં એડ ટુ કાર્ટમાં કઈ કઈ વેલ્યુ છે આપણી પાસે ફિલ્ડ કયા છે તો કે PMID, P ક્વોન્ટિટી, P રેટ 1 અને અમાઉન્ટ. તો PMID, P ક્વોન્ટિટી, પછી P રેટ 1 અને P અમાઉન્ટ. બરોબર છે. P ક્વોન્ટિટી, P રેટ 1, P અમાઉન્ટ. હવે આ બધા વેરિયેબલને મારે સેટ બી કરવા પડશે. અહીંયા આગળ જો PMID પહેલા ઉપર સેટ કરેલું છે, P ક્વોન્ટિટી ઉપર સેટ નથી કરેલું. હવે અહીંયા આગળ મારે સેટ કરવાની જરૂરિયાત નથી કારણ કે મારે અહીંયા ડાયરેક્ટ જ બતાવી દેવાના છે. તો જો પહેલું PMID જે છે હું અહીંયા આગળ $PMID બતાવી દઈશ અથવા આઈ કેન રાઇટ ઇટ ડાઉન ડાયરેક્ટ PMID ઓલસો. ડાયરેક્ટ લખી દઈએ ચલો અત્યારના કેસમાં $PMID સેમિકોલન. પછી રેટ 1 જે છે આ જ કોપી કરી લઉં છું બેઠું P રેટ 1. ઓકે, પછી અહીંયા આગળ મારી ક્વોન્ટિટી આવશે P ક્વોન્ટિટી અને એમાઉન્ટ ક્યાં છે મારું ઇનપુટ ટાઈપ. જો મારી પાસે અહીંયા પ્રાઇસ બતાવે છે, પછી ક્વોન્ટિટી છે, પછી ટોટલ છે. ટોટલ ક્યાં છે મારી પાસે? હા, આ 150 લખ્યું છે ધેટ ઇઝ એ અમાઉન્ટ. એટલે અહીંયા આગળ આવશે P અમાઉન્ટ. બરોબર છે. અને આ બટન જે છે રિમૂવ કરવાનું એ અત્યારે આપણે વર્કિંગ નહીં થાય. લેટ અસ રિફ્રેશ ઇટ. હું રીલોડ કરું છું આ પેજને. બરોબર છે. હા, હવે તમે અહીંયા જોઈ શકો છો મારી પાસે જો પ્રોડક્ટનું આઈડી 9 આવી ગયું છે, પ્રોડક્ટની પ્રાઇસ 99 આવી ગઈ છે, અહીંયા ક્વોન્ટિટી 1 આવી છે અને 99 એની પ્રાઇસ આવી ગઈ છે. હવે આ ખબર કેમ પડશે કે મેં એડ કરેલું છે કે નહીં? તો યાદ કરો કે જ્યારે મેં પ્રોડક્ટ એડ કરી હતી ત્યારે મેં તમને ડિસ્પ્લે કર્યું તો 9 આઈડીની પ્રોડક્ટ હતી મારી. બરોબર છે. કશું યાદ નથી, નોટ એન ઇશ્યુ. લેટ અસ ગો ટુ ધ હોમ પેજ. આપણે હોમ પેજ ઉપર જતા રહીએ. હોમ પેજમાં આપણે ક્લોથિંગમાં જઉં છું. ક્લોથિંગમાં આ પ્રોડક્ટ તો આપણે એડ નથી કરેલી. બરોબર છે. તો હું આ પ્રોડક્ટમાં જઉં છું. આ પ્રોડક્ટને હું એડ ટુ કાર્ટ કરું છું. એડ ટુ કાર્ટ પછી જો 6 નંબરની પ્રોડક્ટ 25 રૂપિયા વાળી એડ થઈ ગઈ. કાર્ટના પેજમાં તમે જોઈ શકો છો. અહીંયા આગળ ડોલર એકચ્યુઅલી ડોલર ફિક્સ લખેલું છે, રૂપીઝ જ છે આપણી પાસે. એ ડોલર અને રૂપીઝ એ આપણે મેન્યુઅલી લખવાનું છે. એકચ્યુઅલી કોઈ એવું કઈ કન્વર્ઝેશન અહીંયા થતું તો નથી સ્પેસિફિકલી. બરોબર છે. અહીંયા રાઈટ હેન્ડ સાઈડમાં તો બધું આપણે સેટ કરવાનું બાકી છે. એ તો બધું સેટ કરશું આપણે. એટલે અહીંયા મેં 2 આઈટમને એડ કરી તો 2 આઈટમ એડ થઈ ગઈ છે. હવે મેં કઈ આઈટમને એડ કરી? જો મેં આ ફર્સ્ટ આઈટમ એડ કરી હતી. હવે સેકન્ડ આઈટમમાં જઉં છું. જો હવે આની પ્રાઇસ કેટલી છે? જો અહીંયા આગળ તમે જોઈ લો પ્રાઇસ કેટલી છે, 500 છે. હું એડ ટુ કાર્ટ કરું છું. તમે જુઓ 500 વાળી આઈટમ એડ થઈ ગઈ. એટલે તમે એડ કરશો એ આઈટમ એડ થઈ જશે કાર્ટમાં. કાર્ટમાં ખાલી આપણે આઈટમને એડ કરી છે. કોન્સેપ્ટ ક્લિયર થઈ રહ્યો છે? યસ ઓર નો?
એટલે કાર્ટમાં આઈટમ એડ કરવા માટે આટલી પ્રોસેસ તમારે કરવી પડે, ધેન યુ કેન એબલ ટુ એડ ઇટ, તો તમારી આઈટમ કાર્ટમાં એડ થઈ શકે. કુકીઝ આમાં બહુ ઇમ્પોર્ટન્ટ છે, બધું કુકી થ્રુ થશે સ્પેસિફિકલી. બરોબર છે. ઓનલાઈન મેમ્બર્સ કન્ફ્યુઝન હોય, ક્વેરી હોય, ક્વેશ્ચન હોય તો તમે પૂછી શકો છો. અધરવાઇઝ યુ કેન અગેન વ્યૂ ધીસ વિડીયોને તમે 2-3 વાર જોઈ શકો છો. બરોબર છે, કારણ કે આ વિડીયોને થોડો તમારે ડિટેલમાં રિવ્યુ કરવો પડશે સ્પેસિફિકલી. હવે એક બીજું એક્ઝામ્પલ તમને બતાવી દઉં સાથે સાથે કે કાર્ડ થાય છે, યુનિક થાય છે કે નથી થતી. તો કે આ જ સેમ પેજને હું બીજા બ્રાઉઝરમાં ઓપન કરું છું. અત્યાર સુધી હું ગૂગલ ક્રોમમાં ઓપન કરતો હતો, હવે હું ફાયરફોક્સમાં ઓપન કરું છું. એન્ટર આપું છું. હવે અહીંયા આગળ જો, હવે આ પર્ટિક્યુલર પેજ જે છે એમાં તો કોઈ કાર્ટમાં આઈટમ મેં એડ કરેલી નથી, કારણ કે બ્રાઉઝર બદલાઈ જશે એટલે તમારી કાર્ટ બ્લેન્ક થઈ જશે, યાદ રાખજો. This will be depending upon the particular browser only. હવે હું અહીંયાથી જાઉં છું, માની લો કે ક્લોથિંગમાં જાઉં છું, ક્લોથિંગમાંથી 500 રૂપિયા વાળી આઈટમમાં જાઉં છું ડિટેલમાં, અને હું એડ ટુ કાર્ટ કરું છું. એટલે તમે જો 500 વાળી એક જ આઈટમ બતાવી મને, અહીંયા 500 વાળી બતાવે છે. હું અહીંયા ક્રોમમાં જાઉં છું, ક્રોમમાં હું અહીંયા રિફ્રેશ કરું છું. બરોબર, તમે જો અહીંયા મને 3 આઈટમ બતાવે છે અને અહીંયા મને એક જ આઈટમ બતાવે છે. જો રિફ્રેશ કરું છું, રિલોડ કરું છું, જો તો કોન્સેપ્ટ ક્લિયર થયો. બ્રાઉઝર સ્પેસિફિક આઈટમ કેવી રીતે એડ થઈ શકે એ આપણે જોયું થ્રુ કુકીઝ. કુકીઝની મદદથી આ વસ્તુ થશે, કુકીઝ વગર નહીં થઈ શકે. કુકીની મદદથી આ વસ્તુ આપણે ઇમ્પ્લિમેન્ટ કર્યું છે. સો ધીસ વિલ બી યોર એડ ટુ કાર્ટ પેજ. તો આ તમારું એડ ટુ કાર્ટ પેજની આપણે વાત કરી રહ્યા છીએ. એટલે આપણે એડ ટુ કાર્ટ કરવા માટે આટલી પ્રોસેસ કરવી પડે. આ એડ ટુ કાર્ટ આપણું થઈ ગયું. For add to cart we need to do the process. Okay, કુશાબેન ને ક્લિયર છે. બાકી બધા મેમ્બર ઝડપથી મને કોમેન્ટમાં જણાવો તો ખ્યાલ આવે. So this will be your add to cart. Now we need to go to the checkout. હવે આપણે ચેકઆઉટ કરવાનું છે. ચેકઆઉટ કરશું એટલે આપણો ઓર્ડર પડશે. ચેકઆઉટ that means finally you are placing the order. તમે ઓર્ડર પ્લેસ કરી રહ્યા છો. કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય છે ઓનલાઈન મેમ્બર્સ? So now let us go to the checkout. હવે ચેકઆઉટ નું પેજ આપણે બનાવવાનું બાકી છે. સો ચેકઆઉટ નું આપણે એક પેજ બનાવી દઈએ. આપણી પાસે ચેકઆઉટ નું પેજ અવેલેબલ છે કે નથી અવેલેબલ? યસ, ચેકઆઉટ પેજ ઇઝ ઓલરેડી ધેર. કઈ રીતનું પેજ છે તમે જોઈ શકો છો. ધીસ આર ધ ચેકઆઉટ પેજ. ચેકઆઉટ પેજમાં એને બિલિંગ એડ્રેસ ને એવું બધું માંગેલું છે, પણ આપણે આ જરૂરિયાત મારી દ્રષ્ટિએ નથી. ચેકઆઉટમાં ડાયરેક્ટલી આપણે એને ઓર્ડર પ્લેસ કરી દેશું સ્પેસિફિકલી. So whenever you are going to check out, we will place the order directly. કોમેન્ટમાં કન્ટિન્યુટી તમે મેસેજ કરતા રહ્યો, ક્વેશ્ચન હોય તો ક્વેશ્ચન બી કરતા રહ્યો, મને ખ્યાલ આવે. સો ચેકઆઉટ I will create my own checkout page. હું લખું છું checkout.php. ચેકઆઉટના પેજમાં મારે શું કરવાનું છે તો કે સૌથી પહેલા જે સેશનનું આઈડી જે છે એને મારે લાવવાનું છે. એટલે કે કાર્ટ વાળા પેજમાં જે કુકીઝ જે છે લાવ્યો છું સ્પેસિફિકલી, ધીસ કોડ આઈ વિલ રાઇટ ઇટ ડાઉન. અને મારે શું કરવાનું છે, કુકીની વેલ્યુ જે છે એના ઉપરથી મારે પ્રોસેસ કરવાની છે. લેટ અસ પેજ ધ કુકી વેલ્યુ ને મારે એકવાર ખાલી ઇકો કરાવડાવી દઉં. અને કાર્ટ વાળું જે પેજ જે છે સ્પેસિફિકલી, લેટ અસ ગો ટુ માય કાર્ટ પેજ. કાર્ટ પેજમાં અહીંયા પ્રોસીડ ટુ ચેકઆઉટ લખ્યું છે, એના ઉપર AHREF કરીને ડાયરેક્ટ ચેકઆઉટનું પેજ ઓપન કરી દઈશ. સો એડ ટુ કાર્ટમાં જાઉં છું, સોરી એડ ટુ કાર્ટ થી ખાલી કાર્ટ.php માં જવાનું છે મારે. અને અહીંયા આગળ મારી પાસે બટન છે પ્રોસીડ ટુ ચેકઆઉટ. આમાં હું AHREF કરી દઈશ અને અહીંયા આગળ checkout.php કરી દઈશ અને હું એ ટેગને ક્લોઝ કરી દઈશ. સો નાઉ લેટ મી રિફ્રેશ ઇટ. હું રિલોડ કરું છું, પ્રોસીડ ટુ ચેકઆઉટ ઉપર ક્લિક કરું છું. તમે જોઈ શકો છો મારું પર્ટિક્યુલર ચેકઆઉટ નું પેજ ઓપન થઈ ગયું છે. ચેકઆઉટના પેજમાં મને આઈડી મળી ગયું છે, વોટ એવર આઈડી ઇઝ ધેર. બરોબર છે. હવે એ જ વસ્તુ અહીંયા આગળ કરીશ, રિલોડ. બરોબર છે. અહીંયા પ્રોસીડ ટુ ચેકઆઉટ કરું છું તો અહીંયા બી મને મળી જાય છે. અહીંયા એનું આઈડી છે, આઈડી બદલાયેલું રહેશે, દેટ ઇઝ ફાઇન, કારણ કે રેન્ડમ નંબર અલગ હશે. જો રેન્ડમ નંબરને તમને જોવાની ઈચ્છા થતી હોય કે આ રેન્ડમ નંબર કુકીમાં ક્યાં છે મારે જોવો છે, તો અહીંયા આગળથી તમને એ કદાચ બતાવશે. જો અહીંયા આગળથી ક્લિયર કુકી છે, પણ અહીંયા આગળ તમને સાઇટ ઇન્ફોર્મેશન્સમાં બતાવી દેશે. અમુક વેબસાઇટ ને અમુકમાં બતાવે છે કે આ પછી તમારે કુકીનું પ્લગઇન નાખવું પડશે તો બતાવી દેશે. લેટ અસ સી, કદાચ અહીંયાથી બતાવે તો જોઈ લે. જો કુકી અને સાઇટ ડેટા, જો અહીંયા બતાવે છે કે વન સાઇટ અલાઉડ, એટલે આમાંથી આપણી કુકી
નથી અહીંયા બતાવી રહ્યું મને. અધરવાઇઝ અહીંયા કુકીનો ડેટા જે છે એ અહીંયા આગળ હાઇલાઇટ થઈ જાય છે ફિઝિકલી. બરોબર છે. તો ચેકઆઉટના પેજમાં આવી ગયો. હવે ચેકઆઉટના પેજમાંથી મારે ઓર્ડર પ્લેસ કરવાનો છે. તો ઓર્ડર પ્લેસ કેવી રીતે થશે? હવે તમે ડીમાર્ટમાં ગયા, ડીમાર્ટમાં તમે ટ્રે લીધી સ્પેસિફિકલી, બરોબર છે. ટ્રેની અંદર તમે 3 આઈટમ મૂકી. હવે એ 3 આઈટમને તમે લઈ અને કયા કાઉન્ટર ઉપર જાઓ છો? કેશ કાઉન્ટર ઉપર જાઓ છો. હવે કેશ કાઉન્ટર ઉપર તમે 3 આઈટમ આપી એટલે એ શું કરશે? બિલ બનાવશે અને તમને એક બિલ આપશે અને 3 આઈટમ આપી દેશે કે લ્યો સાહેબ આ છે ને 300 રૂપિયા થયા તમારા. જે બી તમારા પૈસા થતા હશે એ તમારે એમાઉન્ટ કહેશે. તમે એને પેમેન્ટ આપશો, બરોબર છે. અને તમે એ આઈટમ લઈને અને બિલ લઈને નીકળી જશો. તો હવે મારે અહીંયા આગળ સ્પેસિફિકલી મારા ટેબલમાં ડેટાબેઝમાં મારે ઓર્ડર પાડવો પડશે. જ્યાં સુધી ઓર્ડર નહીં પડે ત્યાં સુધી તમને બહાર નહીં જવા દે, એટલે બિલ નહીં બને ત્યાં સુધી તમે બહાર નહીં જઈ શકો. તો આઈ નીડ ટુ ડુ ધ ઓર્ડર. હવે ઓર્ડર માટેનું ટેબલ મારી પાસે અત્યારે ડેટાબેઝમાં નથી. સો નાઉ લેટ મી ક્રિએટ ધ ઓર્ડર ટેબલ. એટલે ઓર્ડરનું ટેબલ મારે ક્રિએટ કરવું પડશે સ્પેસિફિકલી. ઓર્ડર માટે હવે તમે 3 આઈટમ બાય કરેલી હોય તો બિલ કેટલા મળે છે મને કોમેન્ટમાં જણાવો. બિલ કેટલા મળે છે? એક જ મળે છે. આઈટમ તમે 3 બાય કરી છે એટલે અમુક વસ્તુ 3 છે, અમુક વસ્તુ 1 છે. તો એના માટે થઈ અને અહીંયા આગળ આપણે ટેબલ બનાવીએ. પહેલા તો RES કાર્ટ માસ્ટર અને RES કાર્ટ ડિટેલ, કાર્ટ MID, કાર્ટ DID, કાર્ટ MID. હવે કાર્ટમાં કોનું એન્ટ્રી પડશે? તો કે કસ્ટમરની. તો કે કસ્ટમરનું આઈડી માટે શું છે? તો કે CMID ફિલ્ડ છે. કારણ કે ઓર્ડર કોનો પડે છે? કસ્ટમરનો પડે છે, CMID. બરાબર. પછી ઓર્ડર ડેટ, કાર્ટ ડેટ, કાર્ટ ટોટલ એમાઉન્ટ. બરાબર છે. હવે અહીંયા ડિટેલ જે છે એમાં પ્રોડક્ટની ડિટેલ આવશે એટલે PMID આવશે, P ક્વોન્ટિટી આવશે, P રેટ આવશે અને P એમાઉન્ટ આવશે. આટલા ફિલ્ડ તમારે અહીંયા આગળ કાર્ટ માસ્ટરમાં અને કાર્ટ ડિટેલમાં આવશે. તો આપણે 2 નવા ટેબલને એડ કરી રહ્યા છે ઓનલાઈન મેમ્બર્સ, કાર્ટ માસ્ટર અને કાર્ટ ડિટેલ. સો લેટ મી ક્રિએટ ધેટ ટેબલ ઓન ટુ ધ ડેટાબેઝ. અહીંયા આગળ હું ક્રિએટ કરું છું. કાર્ટ માસ્ટર આઈડી, કાર્ટ MID ઓટો ઇન્ક્રીમેન્ટ કરી દઉં છું. CMID, કાર્ટની ડેટ. હવે ડેટમાં તમે ડેટ રાખી શકો છો, બરોબર છે. ડેટ નો રાખ્યું હોય તમારે તો સ્પેસિફિકલી તમે વેરકેર બી રાખી શકો છો, બરોબર છે. હું અત્યારે ડેટ જ રાખું છું. પછી C ટોટલ એમાઉન્ટ. C ટોટલ એમાઉન્ટમાં મારું ઇન્ટીજર રહેશે. લેટ મી સેવ ઇટ. આ કાર્ટ માસ્ટર ટેબલ બની ગયું છે. બીજું ટેબલ બનાવું છું, કાર્ટ ડિટેલ. બાજુમાં બીજું જો અવાજ ન કરે નહીં જો ને બાજુ કન્યા જાવ, કન્યા શાંતિથી બેસી જાઓ, યુટ્યુબમાં કનેક્ટ હોય થઈ જાઓ. કાર્ડ ડિટેલ આઈડી, ઓટો ઇન્ક્રીમેન્ટ, કાર્ટ MID, PMID, P ક્વોન્ટિટી, P રેટ અને P એમાઉન્ટ. જો હવે આમાં બધા ફિલ્ડ જે છે એ બધા જ ઇન્ટીજર આવશે કારણ કે આમાં કોઈ વેરકેર છે જ નહીં કોઈ, બરોબર છે. હું એને સેવ કરી દઉં છું. કાર્ટ માસ્ટર અને કાર્ટ ડિટેલના 2 ટેબલ મેં અહીંયા આગળ ક્રિએટ કર્યા છે. હવે મારે ઓર્ડર પ્લેસ કરવાનો છે. સો ઓર્ડર પ્લેસની પ્રોસેસ ચેન્જ જે છે એમાં 4 સ્ટેપ્સ આવશે સ્પેસિફિકલી. આપણે એના સ્ટેપ્સ પહેલા તો ક્લિયર કરી દઈએ. સ્ટેપ નંબર 1 શું આવશે? સ્ટેપ નંબર 2 શું આવશે? What will be the first step? First step will be check if user is logged in or not. પહેલું સ્ટેપ જે છે એ આપણું આવશે કે યુઝર લોગ્ડ ઇન છે કે નથી. અવાજ અહીંયા આવે છે. પહેલું સ્ટેપ આપણું આવશે કે ચેક પર્ટિક્યુલર યુઝર જે છે એ લોગ્ડ ઇન છે કે નથી. પછી સેકન્ડ સ્ટેપ આપણું આવશે સ્ટેપ નંબર 2 કે ચેક ઇફ cookie
વેલ્યુ ઇઝ ફાઉન્ડ ઓર નોટ. હવે જો કુકી વેલ્યુ મળી હોય તો જ આપણે આગળ પ્રોસેસ કરવાનું છે. જો ન મળી હોય, બરોબર છે, હવે માની લો કે અહીંયા આગળ છે આપણી પાસે યસ, ધેન ગો અહેડ. અને અહીંયા આગળ માની લો નો છે, તો ગો બેક ટુ હોમ પેજ. હોમ પેજ ઉપર જતા રહ્યો. શું કામ હોમ પેજ ઉપર જતા રહેવાનું છે? તો કે ભાઈ કુકી વેલ્યુ જ ન હોય તો કાર્ટમાં આપણે આઈટમ એડ જ ન કરી શકીએ. સો દેટ ઇઝ નોટ પોસિબલ એટ ઓલ. હવે અહીંયા આગળ યુઝર લોગ્ડ ઇન છે, તો કે યસ છે ફોર એક્ઝામ્પલ, તો કે ગો અહેડ. અને અહીંયા નો છે, તો શું કરવાનું છે? ગો ટુ લોગિન પેજ. તો આપણે લોગિન પેજમાં જવાનું. શું કામ? તો કે યુઝરને પહેલા લોગિન કરાવવો પડે. તમે બહાર નીકળશો તો તમે તો ઊભા હોવા જોઈએ ને, કારણ કે તમારે પૈસા પે કરવાના છે. એટલે પહેલા મારે અહીંયા આગળ શું કરવું પડે કે લોગિન યુઝર છે કે નહીં વેરીફાઈ કરવું પડે. એટલે પહેલું સ્ટેપ મારું એ છે. પછી મારે અહીંયાથી કુકીની વેલ્યુને ચેક કરવાની છે. કુકી વેલ્યુ ન હોય તોય હું પાછો જતો રહીશ. એટલે આ બંને વસ્તુ મારા વેલિડેશન છે. એની પછી થર્ડ પ્રોસેસમાં મારે શું કરવાનું છે? તો કે રીડ ડેટા ફ્રોમ કયા ટેબલમાંથી મેં એડ ટુ કાર્ટ કરેલું હતું. એડ ટુ કાર્ટમાં જેટલા બી ડેટા નાખેલા હતા, એટલે અમારું આ એડ ટુ કાર્ટનું ટેબલ છે, એમાંથી મારે ડેટા રીડ કરવાના છે ઓફ કુકી વેલ્યુ. કુકી વેલ્યુમાં જે મારી પાસે નંબર છે એનો ડેટાને મારે રીડ કરવાનો છે. અને અહીંયા આગળ માની લો કે નો ડેટા આવે છે, એક્ઝામ્પલ કે મારે ડેટા જ નથી મળતો, તોય શું કરવાનું છે? મારે ગો બેક ટુ હોમ પેજ, કે ભાઈ ઘરે કુકીમાં કઈ ડેટા જ નથી. અને યસ છે તો ગો હેડ, એટલે રીડ કરો અહીંયા આગળથી, રીડ ડેટા એન્ડ ડુ એન્ટ્રી ઇનટુ સ્પેસિફિકલી કાર્ટ માસ્ટર એન્ડ કાર્ટ ડિટેલ. એટલે અહીંયા આગળથી આપણે ફાઇનલી અપડેટ કરવાનું છે. અને ફોર્થ સ્ટેપ આપણું આવશે સ્પેસિફિકલી અપડેટ કાર્ટ માસ્ટર ટોટલ વેલ્યુ. એટલે 4 સ્ટેપમાં એડ ટુ કાર્ટ એટલે કે ચેકઆઉટમાં તમારે પ્રોસેસ કરવાની રહેશે. બરોબર છે. હવે આમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસને એક એક જોતા જઈએ, જેથી કરીને ક્લિયર થઈ જાય. તો કે સૌથી પહેલા તો ચેક ઇફ ધ યુઝર ઇઝ લોગ્ડ ઇન ઓર નોટ. હવે એ કેવી રીતે ચેક થશે? તો કે યુઝર લોગિન છે કે નહીં. તો જ્યારે યુઝરને આપણે લોગિન કરાવડાવીએ છીએ ત્યારે તમે યાદ કરો તો આપણે અહીંયા મેસેજમાં કંઈક બતાવતા હતા. જો હું હોમ પેજ ઓપન કરું છું તો અહીંયા જો વેલકમ ગેસ્ટ આવે છે રાઈટ હેન્ડ સાઈડમાં, તો ત્યાં ગેસ્ટની બદલે નામ બતાવતા હતા. યાદ કરો, જો યુઝર લોગિન કરેલું હોય તો ત્યાં વેલકમ પછી એનું નામ આવી જતું હતું. હવે હું અત્યારે લોગિન કરું, ચલો હું અહીંયા આગળ જાઉં છું, સાઇન ઇન કરું છું, મારો મોબાઈલ નંબર નાખું છું, પાસવર્ડ નાખું છું. તો જો અહીંયા વેલકમ આદર્શ પટેલ 4 આવી ગયું. એટલે એને ખબર પડી ગઈ કે યુઝર લોગિન છે. એટલે એનો કોડ અહીંયા આગળ ઓલરેડી આપણે મૂકેલો છે. એ જ કોડને આપણે વાપરવાનો છે. આ કોડ કયા પેજમાં મૂકેલો છે? તો કે index.php માં. તો હું અહીંયા પહેલા index.php ઓપન કરીશ. હવે અહીંયા આગળ ગેસ્ટ લખેલું હશે, ત્યાં આગળ આ કોડ છે મારો. જો ધીસ વિલ બી માય કોડ ટુ ચેક વેધર યુઝર ઇઝ લોગ્ડ ઇન ઓર નોટ. એટલે પહેલું જે સ્ટેપ છે એ મારું આ છે, એનો કોડ મારો આ રહેશે. જો આ ઇઝ સેટ હોય તો આ લોગિન છે, તો અહીંયા યસ આવશે કે હા યસ છે. તો યસમાં આપણે શું કીધું છે? ગો હેડ. કંઈ કરવા નથી, પણ આપણે ચેક કરી લીધું કે હા ભાઈ યુઝર લોગિન છે. અને નો હોય તો આપણે શું કરવાનું છે? ગો ટુ કયા પેજમાં મારે મોકલવાનું છે? લોગિન પેજમાં. તો હું અહીંયા ઇકોની બદલે શું લખી નાખીશ? હેડર લોકેશન login.php અને સેમિકોલન, કે ભાઈ તું લોગિનમાં જા. બરોબર છે. હું આને સેવ કરું છું હવે. બરોબર છે. અને આપણે ચેક કરીએ બેઝિકલી કે આ વર્ક થાય છે કે નથી થતું. તો હવે જો હું અહીંયાથી છે ને, આ કયું મારું પેજ છે? ચેકઆઉટ વાળું પેજ છે. તો હું અહીંયાથી ચેકઆઉટ વાળું પેજ ઓપન કરું છું. તો અહીંયા મારો યુઝર ઓલરેડી અહીંયા જો અહીંયા આગળ આવી ગયું. હા અહીંયા હા, શું કામ આવું આવ્યું? તો કે આ સેશનને એક્સેસ કરવા માટે મારે પહેલી લાઈન લખવાની રહી ગઈ છે. મારે સેશન સ્ટાર્ટ લખવું પડશે ને, બરોબર છે. હવે હું અહીંયાથી ચેકઆઉટ ઓપન કરું છું. જો ચેકઆઉટમાં અહીંયા ઊભું રહી ગયું, એટલે યુઝર લોગ્ડ ઇન છે. હવે મારી પાસે આ બ્રાઉઝરમાં બી અહીંયા આગળ ચેકઆઉટ ઓપન થશે બેઝિકલી, બરોબર છે. તો અહીંયા આગળથી ચેકઆઉટ વાળું પેજ ઓપન કરી રહ્યો છું બેઝિકલી. તો હવે તમે જોઈ શકો છો લોગિન, તો લોગિન ઉપર જતું રહ્યું છે. હવે અહીંયા બે કેસ સમજાવી રહ્યો છું.
ગૂગલ ક્રોમ બ્રાઉઝર જે છે સ્પેસિફિકલી એમાં મેં યુઝરે લોગિન કરેલું છે એટલે ક્યાં છે મને અહીંયા ડિસ્પ્લે કરે છે, અને ફાયરફોક્સ બ્રાઉઝરમાં મેં લોગિન નથી કરેલું એટલે મને ક્યાં લઈ ગયું, લોગિન ઉપર લઈ ગયું. એટલે આ મારો કોડ જે છે એ વેલિડેટ થઈ ગયો. કયો? આટલો કોડ. કોન્સેપ્ટ ક્લિયર થયો? હવે કુકી વેલ્યુને ચેક કરીએ તો કે કુકી વેલ્યુને ચેક કરવા માટે ઓલરેડી આપણે અહીંયા આગળ આ મૂકેલો છે. જો આ ઇસેટ વાળો જે છે કોડ એ જ આપણો છે કુકી વેલ્યુ માટેનો. એટલે હું અહીંથી કટ કરી લઉં છું. બરોબર છે. હવે અહીંયા કુકી વેલ્યુ આવી ગઈ છે સ્પેસિફિકલી. હવે અહીંયાથી મારે વેલિડેટ કરવાનું છે. જો કુકી વેલ્યુ સેટ થયેલી હોય તો શું કરવાનું છે? અહીંયા શું લખ્યું છે યસમાં મેં, એટલે કરવાનું આગળ પ્રોસેસ કરો તમે પેજમાં, અને જો ન હોય તો શું કરવાનું છે? હોમ પેજમાં મોકલી દેવાનું છે. એટલે હવે આ જે છે જો અહીંયા સેટ કુકી આપણે કરવાની નથી, પણ આપણે એને કહી દેવાનું ક્યાં આગળ, ભાઈ તું જતો રહે હોમ પેજમાં, લોકેશન index.php સેમિકોલન. એટલે જો કુકીની વેલ્યુ નહીં મળે તો એ જતો રહેશે ક્યાં આગળ? index.php માં. અને આ ડિસ્પ્લે જે છે ડિસ્પ્લેને હું બંધ કરી દઉં. ડિસ્પ્લે આપણે કરવાનો નથી. અને કુકીની વેલ્યુ હોય તો વેલ્યુને ફેચ કરી લેવાની છે. આ ઇકો બી નહીં જોઈએ મને, ઇકોને બી રિમૂવ કરી દઉં. સો ધીસ ઇઝ માય ટાસ્ક ટુ ડન. મારું બીજું ટાસ્ક પતી ગયું. પહેલું ટાસ્ક મારે યુઝરનું લોગિન ચેક કરવાનું છે. બીજું ટાસ્ક મારે કુકી છે કે નહીં ફાઇન્ડ કરવાની છે. કુકી છે તો ઓકે ગો અહેડ. હવે મારું ત્રીજું ટાસ્ક મારે શું કરવાનું છે? આ બંને ટાસ્ક પ્રોસેસ કરીને જો નીચે આવશે તો યુઝરનો ડેટા બી મળી જશે અને કુકીનો ડેટા બી મળી જશે. એટલે હવે એને કામ શું કરવાનું છે કે કુકીમાંથી ડેટાને રીડ કરવાનો છે. ડેટા કુકીમાંથી નંબર રીડ કરવાનો છે અને ડેટાબેઝમાંથી બધી સિલેક્ટ ક્વેરીની મદદથી તમારે બધો ડેટાને રીડ કરવાનો છે. તો હવે અહીંયા મારે સિલેક્ટ ક્વેરી વપરાશે. સિલેક્ટ ક્વેરી ઓલરેડી મેં હમણાં અહીંયા આગળ વાપરેલી છે. કયા પેજમાં વાપરી છે? જો કાર્ટ વાળા પેજમાં છે જ ઓલરેડી. તો લેટ અસ કોપી ધેટ પર્ટિક્યુલર પેજ. આ કોડને હું કોપી કરી લઉં છું. અહીંયા આગળ પેસ્ટ કરી દઉં છું. એક મિનિટ, મેં કયો કોડ કોપી કર્યો? ઓકે, while loop આવી ગઈ છે. ફાઇન, યસ, ધીસ વિલ બી. કોડ કોપી વખતે ધ્યાન રાખવું પડશે, તમારે એક્યુરેસી 100% રાખવાની છે, નહીંતર ભૂલથી કોઈ બીજું કોઈ કોડ કોપી પેસ્ટ થઈ જશે તો તમારે આમાં ગડબડ થશે. ઓકે, હવે અહીંયાથી મારું આ કનેક્શનનું બરોબર છે. કનેક્શનનું બરોબર. હવે સેશન કુકીનો કોડ અહીંયાથી મારે કાઢ નાખવાનો, કારણ કે ઓલરેડી મેં ઉપર કરી દીધેલું છે જે કંઈ બી કરવાનું છે બધું. યસ. હવે મારે શું કરવાનું છે? જો રીડ ડેટા, યસમાં રીડ ડેટા એન્ડ ડુ એન્ટ્રી ઇનટુ ધ કાર્ટ માસ્ટર એન્ડ કાર્ટ ડિટેલ. એટલે મારે ડેટાબેઝમાંથી ડેટાને રીડ કરવાનો છે. એટલે સિલેક્ટ સ્ટાર ફ્રોમ એડ ટુ કાર્ટ વેર સેશન આઈડી ઇઝ ઇક્વલ ટુ $P1. હવે $P1 જે છે સ્પેસિફિકલી ધેટ વિલ બી માય કુકી વેલ્યુ. કારણ કે કુકી વેલ્યુમાં હું અહીંયાથી ડેટાને રીડ કરું છું. જો આ કુકી વેલ્યુ રીડ થઈ જાય છે, સો આઈ વિલ યુઝ ધ કુકી વેલ્યુ ઓવર હિયર. એમાંથી ડેટા આવશે. એ ડેટામાં મારી પાસે જે મને PMID, P ક્વોન્ટિટી, P રેટ અને P એમાઉન્ટ મળી જશે સ્પેસિફિકલી. આ જે ડેટા જે છે એને મારે ઇન્સર્ટ કરવાનો છે સ્પેસિફિકલી મારે કાર્ટ ડિટેલમાં, અને એની ઉપર મારે કાર્ટ માસ્ટરમાં બી એન્ટ્રી કરવી પડશે. સો ફર્સ્ટ આઈ વિલ રાઇટ ઇટ ડાઉન ઇન્સર્ટ ક્વેરી. અહીંયા મારે ઇન્સર્ટ ક્વેરી લખવાની છે. આમાં મારે PHP ની જરૂરિયાત નથી ચાલુ કરવાની, કારણ કે ઓલરેડી આખી PHP ની જ ફાઇલ છે. એટલે હું PHP નો કોડ આ કાઢી નાખું છું સ્પેસિફિકલી, કારણ કે બધું PHP નું જ છે ઉપરથી લઈને છે લાસ્ટ સુધી. હવે અહીંયા મારે ઇન્સર્ટ ક્વેરી જોઈએ છે. ઇન્સર્ટ ક્વેરીનો કોડ મારી પાસે રજિસ્ટ્રેશન 2 માં છે. એમાં ખાલી ઇન્સર્ટ ક્વેરી, અને હું અહીંયા આગળથી ઇફ વાપરીશ. કનેક્શનને ક્લોઝ નહીં કરું, કારણ કે કનેક્શન ઉપર નીચે બધી જગ્યાએ વપરાઈ રહ્યું છે સ્પેસિફિકલી. યસ. સો ઇન્સર્ટ ઇનટુ મારે કયામાં એન્ટ કરવાની છે? કાર્ટ ડિટેલમાં કરવાની છે. હવે કાર્ટ ડિટેલ વાળું ટેબલ જે છે એમાં મારી પાસે કેટલા ફિલ્ડ છે? લેટ અસ ગો ટુ કાર્ટ ડિટેલ. અહીંયાથી કાર્ટ માસ્ટર અને કાર્ટ ડિટેલ. કાર્ટ ડિટેલની અંદર PMID, P ક્વોન્ટિટી, P રેટ અને P એમાઉન્ટ.
બરોબર છે. હવે મારી પાસે આ ડેટા જો બધા અહીંયાથી મળે છે, પીએમઆઈડી મળે છે, પી ક્વોન્ટિટી બી મળે છે, પી રેટ બી મળે છે અને પી અમાઉન્ટ બી મળે છે. એટલે બધા પેરામીટર મને અહીંયાથી મળી રહ્યા છે. ધ સેમ પેરામીટર આઈ વિલ યુઝ ઇટ. પી ક્વોન્ટિટી, પી રેટ 1 અને પી અમાઉન્ટ. બરોબર, આ બધી જ વસ્તુ ઇન્ટીજર છે. સો આઈ વિલ નોટ યુઝ ધ સિંગલ કોડ. હવે આમાં એક બીજું મારે માસ્ટરનું આઈડી બી નાખવું પડશે. માસ્ટરનું આઈડી આપણે પછી નાખીએ. બરોબર છે. અને અહીંયાથી મારે આ કોઈ નથી કરવાનું. હવે આમાં કેટલી એન્ટ્રી પડવી જોઈએ? પર્ટિક્યુલર એન્ટ્રી ઇઝ ડન ઓર નોટ. એન્ટ્રી થઈ રહી છે કે નથી થઈ રહી એ આપણે એકવાર વેરીફાઈ કરી લઈએ. અને અહીંયા એસક્યુએલ આ બંનેમાં સેમ વેરિયેબલ છે તો વેરિયેબલનું નામ બી બદલવું પડશે. સો આઈ વિલ ચેન્જ ઇટ એઝ SQL2. કારણ કે ઉપર બી SQL વાપરી રહ્યા છે, નીચે બી SQL વાપરી રહ્યા છે તો ઓવરરાઇટ થઈ જશે. હવે મારી પાસે અહીંયા આગળ તમે જુઓ તો હું પહેલા તો કાર્ટ વાળા પેજમાં જાઉં છું. cart.php. અહીંયા કેટલા મારી પાસે ડેટા છે? જો અહીંયા કેટલા ડેટા બતાવે છે? 3 ડેટા બતાવે છે. હવે હું અહીંયા કાર્ડ ડિટેલ વાળા ટેબલમાં જાઉં છું તો અત્યારે કાર્ડ ડિટેલમાં કોઈ બી એન્ટ્રી નથી. હવે હું માની લો ચેકઆઉટમાં જાઉં છું અહીંયાથી તો કેટલી એન્ટ્રી પડવી જોઈએ? 3 એન્ટ્રી પડવી જોઈએ. તો હું ચેકઆઉટમાં જાઉં છું. બરોબર છે. હવે હું અહીંયાથી બ્રાઉઝ કરું છું. અહીંયા જોઈ લો કેટલી એન્ટ્રી પડી ગઈ? 3 એન્ટ્રી પડી ગઈ આપણી. બરાબર છે. કોન્સેપ્ટ ક્લિયર થાય છે? એટલે આ તમે બિલ બનાવવા જઈ રહ્યો છું, હું બિલ બનાવી રહ્યો છું પણ હજુ માસ્ટરનું આઈડી નથી આવ્યું. કારણ કે માસ્ટરનું આઈડી પછી બિલ બનશે સ્પેસિફિકલી. એટલે પહેલા મેં ડિટેલમાં જોઈ લીધું કે એન્ટ્રી પડી જાય છે. હવે લાવો માસ્ટરમાં બી એન્ટ્રી કરી દઈએ આપણે. એટલે આ સેમ કોડ આપણો માસ્ટરનો લેવાનો છે. તો સૌથી માસ્ટરમાં એન્ટ્રી પહેલા કરવી પડશે મારે. ધેન આઈ વિલ ડુ ધ એન્ટ્રી ઇન એ ડિટેલ. આ ડિટેલ એન્ટ્રી છે અને આપણે માસ્ટર એન્ટ્રી. માસ્ટરમાંથી હું એન્ટ્રી કરું છું કાર્ટ માસ્ટર. હવે કાર્ટ માસ્ટરમાં જોવા જાવ તમે, બરોબર છે, તો કયા ફિલ્ડ છે આપણી પાસે? લેટ અસ ગો ટુ ધ કાર્ટ માસ્ટર ટેબલ. કાર્ટ માસ્ટરમાં અત્યારે તમે કોઈ બી એક ફિલ્ડને નાખી દેશો. જેમ કે માની લો કે સી ટોટલ એમાઉન્ટને હું નાખી દઉં છું અત્યારના કેસમાં. બરોબર ના, સીએમઆઈડી નાખી દઈએ આપણે. સીએમઆઈડી આપણે નાખવું જ પડશે કમ્પલસરી. અને સીએમઆઈડી અને સી ટોટલ એમાઉન્ટ. ડેટનું બિલને હું અત્યારે છોડી દઉં છું કારણ કે પાછું મારે એના માટે ફોર્મેટ ની બધું જોવા જવું પડશે કારણ કે ડેટનું ફોર્મેટ અલગ આવશે. હવે સીએમઆઈડી જે છે એ આપણી પાસે ઓલરેડી છે. એ આપણે ક્યાં ચેક કરેલું છે? તો કે જો અહીંયા ચેક કરેલું છે ડોલર સેશન સી નેમ. સી નેમ જે છે એવું સીએમઆઈડી બી આપણે ડેટાબેઝમાં સ્ટોર કરેલું હશે. કરેલું છે કે નથી કરેલું આપણે જોઈ લઈએ. લોગિન 2 માં કરેલું હશે. અહીંયા નથી કરેલું તો આપણે સીએમઆઈડી ને બી એડ કરી દઈએ અત્યારે. અને આ સીએમઆઈડી ને આપણે સ્ટોર કરવાનું રહેશે. હવે મેં અત્યારે પેરામીટર એડ કર્યો છે એટલે મારે ફરીથી લોગિન કરવું પડશે. અહીંયા આગળ ડોલર માય સીએમઆઈડી ઇઝ ઇક્વલ ટુ ડોલર સેશન સીએમઆઈડી. એટલે હું આ વેરિયેબલ અહીંયા આગળ મૂકી દઉં છું અને ટોટલ એમાઉન્ટ જે છે એમાં હું ખાલી 0 મૂકી દઈશ. બરોબર છે. હવે અહીંયા આગળ હું વેરિયેબલનું વેલ્યુ બદલી નાખીશ. 3 કરી દઉં છું. અહીંયા 3 છે સ્પેસિફિકલી. બરોબર છે. તો ધીસ વિલ બી માય માસ્ટર એન્ટ્રી. માસ્ટર એન્ટ્રી હું અહીંયા આગળથી કરી રહ્યો છું. હવે બીજી વસ્તુ મને એ જોઈએ છે કે માસ્ટરમાં જેવી એન્ટ્રી થાય એટલે માસ્ટરમાંથી મારે એનું રેકોર્ડનું આઈડી બી જોઈશે. એટલે કે જે ઇન્સર્ટ થયેલો રેકોર્ડ હોય એટલે કે એનું પ્રાઇમરી કી એ બી મને જોઈશે. એટલે ગેટ લાસ્ટ રેકોર્ડ આઈડી. તો PHP ઇન્સર્ટ લાસ્ટ રેકોર્ડ. હા, જો અહીંયા આગળ આવ્યું હતું લાસ્ટ આઈડી. So I need to fetch that last ID also. કારણ કે લાસ્ટ આઈડી મારે બીજા ટેબલમાં ડિટેલ ટેબલમાં નાખવાનો છે. તો જો અહીંયાથી મને મળી જશે. આ જેવું એક્ઝિક્યુશન થાય છે સ્પેસિફિકલી, બરોબર છે, એના ઉપરથી મને અહીંયા આગળ મળી જાય છે લાસ્ટ આઈડી. લાસ્ટ આઈડી ઇઝ ઇક્વલ ટુ અત્યારે 0 હું અહીંયા નાખી દઉં છું સ્પેસિફિકલી. અને લાસ્ટ આઈડી જે છે એને મારે અહીંયા આગળ એડ કરવાનો છે ડિટેલ વાળામાં. એટલે હું અહીંયા લખી નાખું છું ડિટેલ વાળામાં કાર્ટ એમઆઈડી અને અહીંયા ડોલર પેસ્ટ. સોરી, ડોલર ઓલરેડી છે એટલે લાસ્ટ આઈડી મૂકી દીધું છે. બરોબર છે. હવે મારે ખાલી લોગિન નું સીએમઆઈડી માટે ફરીથી મારે લોગિન કરવું પડશે તો જ મને સીએમઆઈડી મળશે. એટલે હું શું કરું છું, અહીંયાથી ફરીથી મારું લોગિન પેજ ઓપન કરું છું.
લેટ મી ઓપન ધ 9375 પાસવર્ડ 12345 લોગિન ઉપર ક્લિક કરું છું બરોબર છે હવે હું અહીંથી જતો રહું છું સ્પેસિફિકલી મારા કાર્ટ વાળા પેજમાં કાર્ટમાં કેટલી આઈટમ બતાવે છે 3 આઈટમ બતાવે છે હવે હું શું કરું છું પહેલા ડિટેલ વાળું પેજ છે જેને એને ક્લિયર કરી દઉં છું એટલે આપણે ગડબડ ન થાય કાર્ટ ડિટેલ પેજમાં આપણી પાસે કેટલી એન્ટ્રી પડી હતી પહેલા આ 3 એન્ટ્રી પડી હતી 3 એન્ટ્રીને હું ડિલીટ કરી દઉં છું કારણ કે ફરીથી એન્ટ્રી અહીંયા પડશે હવે હું અહીંયા ચેકઆઉટમાં જાઉં છું બરોબર છે ચેકઆઉટમાં મને કનેક્શનની ઇશ્યુ આવ્યો છે ફાઇન તો આપણે આને સોલ્વ કરવું પડશે લાઈન નંબર 67 ઓકે અહીંયા આગળથી હું ઇન્સર્ટ ક્વેરી તો મૂકી રહ્યો છું પણ એની ઉપર કનેક્શન નો આ કોડ જ તે રહી ગયો છે લેટ અસ એડ ધેટ કોડ બિફોર ધીસ વન લેટ મી એડિટ ઓકે નો સચ હોસ્ટ ઇઝ નોટ yet એક મિનિટ હા યસ હવે આમાં કદાચ એન્ટ્રી વધારે પડી ગઈ હશે રિફ્રેશ જેટલી વાર કર્યું જેટલી વાર હા ચલો નથી જો અહીંયા કાર્ટ એમઆઈડી આવી ગયું આપણી પાસે કાર્ટ એમઆઈડી કયું આવ્યું કાર્ટ એમઆઈડી કયું આવ્યું તમારી પાસે 1 આવ્યું હવે કાર્ટ માસ્ટરમાં બી જોઈ લઈએ કાર્ટ માસ્ટરમાં બી આપણી પાસે એન્ટ્રી પડી ગઈ હશે જો કાર્ટ માસ્ટરમાં એક એન્ટ્રી પડી ગઈ છે કસ્ટમર આઈડી 3 બી પડી ગયું જોઈ લો હવે કસ્ટમર આઈડી કોણ છે 3 જોઈ લઈએ આપણે કસ્ટમર ટેબલમાંથી જો 3 મતલબ આદર્શ પટેલ 4 એટલે આજ મેં એકાઉન્ટથી લોગિન કરેલું છે એટલે એનું આઈડી બી મારી પાસે કાર્ટ માસ્ટરમાં આવી ગયું છે ડેટ નથી આવ્યું ડેટનું પછી આપણે પ્રોસેસિંગ કરવાનું છે કોન્સેપ્ટ ક્લિયર થઈ રહ્યો છે હજુ એક પ્રોસેસ બાકી રહી આપણી પાસે ઓનલાઈન મેમ્બરમાં કોઈ ક્વેરી ક્વેશ્ચન હોય તો મને જણાવો સમજાઈ રહ્યું છે ધીસ ઇઝ બીટ કોમ્પ્લેક્સ આ થોડી પ્રોસેસ છે એ લાંબી છે બરોબર છે તો શાંતિથી પેશન્સથી આપણે સમજવું પડશે કાર્ટ માસ્ટરમાં હજુ આપણો ટોટલ બાકી છે અહીંયા આગળ જો કાર્ટ માસ્ટરમાં ટોટલ બાકી છે તો આપણે ટોટલને કરી દઈએ અને ડેટ બાકી છે તો ડેટને બી લઈ આવીએ આપણે તો આપણી આખી પ્રોસેસ જે છે એ પતી જશે સ્પેસિફિકલી એટલે હવે મારે ટોટલ માટે શું કરવાનું છે તો કે અહીંયા એક ટોટલનો વેરિયેબલ લઈ લઉં ફોર એક્ઝામ્પલ હું અહીંયા આગળ એક ડિક્લેર કરી નાખું છું માય ટોટલ ઇઝ ઇક્વલ ટુ 0 માય ટોટલ ઇઝ ઇક્વલ ટુ માય ટોટલ પ્લસ $p amount સેમિકોલન હવે માય ટોટલ જે છે એને આપણે ડેટાબેઝમાં માસ્ટર વાળામાં અપડેટ બી કરવો પડશે તો એના માટે આપણે અપડેટની ક્વેરી લખવી પડશે સો લેટ અસ ગો ટુ ધ અપડેટ ક્વેરી php અપડેટ ક્વેરી એક્ઝામ્પલ હવે અપડેટ ક્વેરીમાં ખાલી આપણે SQL ની જરૂરિયાત છે બીજી કોઈ જરૂરિયાત નથી તો આઈ વિલ કોપી પેસ્ટ ધેટ ક્વેરી હવે અપડેટ ક્વેરી જે છે એ ચોથામાં કરવાનું છે ચોથા સ્ટેપ્સમાં છે અપડેટ કયું ટેબલ છે આપણું કાર્ટ માસ્ટર વાળું ટેબલ છે અપડેટ કાર્ટ માસ્ટર સેટ ટોટલ નું ફિલ્ડ આપણું કયું છે સી ટોટલ એમાઉન્ટ ઇઝ ઇક્વલ ટુ માય ટોટલ અહીંયા આગળ મેં વેરિયેબલ બનાવ્યો છે $માય ટોટલ હું આગળ માય એટલા માટે મેં એડ કર્યું છે કે કઈ ટોટલ કરીને બીજો કોઈ વેરિયેબલ હોય તો એની આરે ક્લાસ ન હતી એટલે મેં માય ટોટલ દર વખતે વેરિયેબલના નામ અલગ અલગ આપવાના રહેશે યાદ રાખજો નહીતર શું થશે કોઈ અલગ જ વેલ્યુ આવી જશે કોઈ વેરિયેબલની ક્લાસ થયેલી વેલ્યુ આવી જશે અને કાર્ટ એમઆઈડી જે છે એ તમારી પાસે ક્યાં આગળથી આવે છે તો કે અહીંયા જે ઓલું તમારી પાસે લાસ્ટ આઈડી આવે છે એમાં કાર્ટ એમઆઈડી આવે છે તો હું આ વેરિયેબલને મૂકી દઈશ અહીંયા આગળ બરોબર છે રેકોર્ડ અપડેટેડ સક્સેસફુલી એવું મારે અહીંયા જોતું નથી અત્યારના કેસમાં બરોબર છે લેટ અસ રિફ્રેશ ધ પેજ આપણે સૌથી પહેલા ફરીથી હું જો શું કરું છું કાર્ટ માસ્ટરમાંથી ડેટા ડિલીટ કરી દઉં છું કાર્ટ ડિટેલમાંથી બી ડેટાને ડિલીટ કરી દઉં છું બરોબર છે આ બંનેને હું ડેટાને ડિલીટ કરી દઉં છું હું ફરીથી ચેકઆઉટમાં રિફ્રેશ કરું છું હવે ચેકઆઉટમાં રિફ્રેશ કરીશ એટલે કાર્ટ માસ્ટરમાં બી પડશે MySQL i 153 નંબરની લાઈનમાં એરર આવી છે ક્યાં આગળ હા યસ પરફેક્ટ તમારું ધ્યાન જતું રહ્યું હવે જો મારે પાછી આ બધી એન્ટ્રી ફરીથી ડિલીટ કરવી પડશે જો કાર્ટ માસ્ટરમાં બી એન્ટ્રી પડી ગઈ હશે જો પડી ગઈ એન્ટ્રી
નહીં કરીએ તો કોઈ વાંધો નથી, નવું એન્ટ્રી પાડી દેશે, પણ અત્યારે બ્લેન્ક હશે ટેબલ તો આપણને થોડું વધારે સમજાશે, એટલા માટે હું બ્લેન્ક કરું છું. ચલો લેટ અસ રિફ્રેશ ઇટ. 153 હજુ શું તકલીફ છે? ઓકે, અહીંયા આગળ એસક્યુએલ જે છે કનેક્શન, ઓકે કનેક્શન અહીંયા ક્લોઝ થઈ જાય છે જો ભૂલથી. કનેક્શન ક્લોઝ આપણે છેલ્લે કરવું પડે. એટલે કનેક્શન ક્લોઝ થઈ જશે તો પછી અહીંયા આગળ આપણે વેરિયેબલનું નામ બી બદલી દઈએ. SQL 6 આપી દઉં છું. લેટ અસ રિફ્રેશ, ફરીથી રીલોડ કરું છું. ઓકે, હવે તમે જો કાર્ટ માસ્ટરમાં છે ને સેકન્ડ એન્ટ્રી પડી હશે, કારણ કે પહેલી એન્ટ્રી હતી મેં જો અહીંયા 624 આવી ગયું ટોટલ, જોઈ લો. પહેલામાં 0 છે. હવે કાર્ડ ડિટેલમાં આપણે જઈને જોઈ લઈએ. એ જો આ જે નીચેની 3 એન્ટ્રી છે, 4 નંબરનો રેકોર્ડ છે, એનો ટોટલ તમે કરો તો 624 થતો હશે, જોઈ લો, ચેક કરી લો. 500 થાય છે, 25 થાય છે, 99 થાય છે, થઈ ગયો ને 624. એટલે કાર્ટ માસ્ટર અને કાર્ટ ડિટેલમાં આપણી એન્ટ્રી પડી ગઈ. સો ધીસ મચ પ્રોસેસ યુ હેવ ટુ ડુ ઇટ ફોર કાર્ટ, એડ ટુ કાર્ટ અને ચેકઆઉટ. આ બંને માટે આટલી પ્રોસેસ કરવી પડશે. અને અત્યારે હજુ પેમેન્ટની કોઈ વાત નથી કરી મેં, એટલે કેશ ઓન ડિલિવરીનો ઓર્ડર છે એવું માની લો. આની પછી આપણે હવે ઓર્ડર હિસ્ટ્રીમાં આ આઈટમને બતાવશું કે ભાઈ હા આ કાર્ટમાં પડી ગઈ છે અને ઓર્ડર હિસ્ટ્રીમાં એને બતાવશું. તો કોન્સેપ્ટ ક્લિયર થાય છે? ઓનલાઈન મેમ્બર્સ. સો ધીસ ઇઝ બીટ લોંગ વિડીયો, બરોબર. 1 કલાકનો વિડીયો છે. 1 કલાક પેશન્સથી સાંભળવું બહુ અઘરી વાત છે. I can understand it out, not an issue. So let us fine, ધ્રુવીને સમજાઈ ગયું છે. Let us conclude the session. આ સેશન અહીંયા આપણે કન્ક્લુડ કરીએ છીએ. આપણે 2 પોઈન્ટ આજે ડિસ્કસ કર્યા છે. વેબ ડેવલપમેન્ટમાં સ્પેસિફિકલી ખાલી 2 જ પોઈન્ટ આજે ડિસ્કસ થયા, કારણ કે 2 પોઈન્ટ ઘણા મોટા છે. એક એડ ટુ કાર્ટ આપણે ડિસ્કશન કર્યું છે અને બીજું આપણે ડિસ્કશન કર્યું છે ચેકઆઉટ. હવે આપણે ઓર્ડર હિસ્ટ્રી જે છે એ આવતીકાલે ડિસ્કસ કરશું. મીનવાઇલ આની પ્રેક્ટિસ કરી લો તમે, અને જે કંઈ બી ક્વેશ્ચન ક્વેરી હોય તો કોમેન્ટમાં તમે મૂકી દેજો યુટ્યુબના વિડીયોમાં, તો નેક્સ્ટ સેશનમાં આપણે એને પર્ટિક્યુલર કવર કરશું. થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ ઓનલાઈન એન્ડ ઓફલાઈન.